वैष्णवानं च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथन्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजन सहितं कृष्ण चैतन्य देवम् श्रीराधा कृष्ण पादान सहगण ललिता श्रीविशाखान्विता च नमो विष्णुपदे कृष्ण पृष्ठाभूतले श्रीमति भक्ति वेदांत स्वामिन् इति नामिने नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणी निर्विशेषा शून्यवादी पाश्चात्यदेशतारिणी जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण। श्रील प्रभुपाद ની જય, સર્વને જય શ્રી કૃષ્ણ। हरे कृष्ण माता जी, धन्यवाद दीप्ति माता जी। हरे कृष्ण सभी भक्तों ने श्रील हरे प्रभुपाद कृष्ण। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण सर्वे ने। तो आज આપણે શરૂ કરશું શ્રીમદ ભગવદ ગીતાનો 8મો અધ્યાય, જેનું નામ છે અક્ષય બ્રહ્મયોગ અથવા ભગવત પ્રાપ્તિ। હવે આ અધ્યાય કેવી રીતે શરૂ થાય છે આપણે ગઈકાલે પણ ચર્ચા કરેલી હતી કે જે 7મા અધ્યાયના 29મા અને 30મા શ્લોકના સંદર્ભમાં આપણે આ અધ્યાય શરૂ થાય છે, જેમાં અર્જુનના પહેલા 8 પ્રશ્નો આવે છે અને ભગવાન શ્રી કૃષ્ણ પછી એના જવાબ આપે છે। તો સૌપ્રથમ આપણે શોર્ટમાં રિકેપ કરી લઈએ કે 29મા શ્લોકમાં આપણે જાણ્યું હતું કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જે લોકો જન્મ મૃત્યુ જરા વ્યાધિના તકલીફમાંથી આપણે છૂટવા માંગતા હોય છે અથવા તો આ મૃત્યુલોકમાં ફરીથી જન્મ પામવા નથી ઈચ્છતા, એવા લોકો ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિનો સહારો લે છે અને એ ભક્તિનો સહારો લઈને એ લોકો એમાં આગળ પ્રગતિ કરે છે અને પોતાને મુક્તિ અને મોક્ષ તરફ આગળ દોરે છે। અને પછી 30મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે કે જે સર્વ રીતે એટલે કે બધી ચીજોનો નિયામક તરીકે મને જાણી લે છે, બધાનો સ્ત્રોત તરીકે જાણી લે છે, બધાનો સ્વામી તરીકે જાણી લે છે, બધાનો ભોક્તા તરીકે જાણી લે છે, બધાનો પાલન કરતા, પોષણ કરતા, ધારણ કરતા તરીકે મને જાણી લે છે, એટલે સર્વજ્ઞ તરીકે જાણી લે છે, ત્યારે એ મારી ભક્તિમાં પ્રવૃત્ત થાય છે અને એવી રીતે એ મને પ્રાપ્ત કરી શકે છે, એમ ભગવાન શ્રી કૃષ્ણે જણાવ્યું તો આપણને 29મા અને 30મા શ્લોકમાં। એટલે કે આ સંદર્ભમાં હવે અર્જુનના પ્રશ્ન ઉભા થાય છે। તો આપણે પેલા પ્રશ્ન જોઈ લઈએ। અર્જુનના જે 8 પ્રશ્ન હતા પહેલા અને બીજા શ્લોકમાં। પહેલા શ્લોકમાં અર્જુને પૂછ્યા કરી, હે ભગવાન, હે પુરુષોત્તમ, બ્રહ્મ શું છે, આત્મા શું છે, સકામ કર્મ શું છે, આ ભૌતિક જગત શું છે તથા દેવતાઓ શું છે, કૃપા કરી આ બધું મને સમજાવો। એટલે કે આ પહેલા શ્લોકમાં અર્જુન એક સાથે 5 વર્ષોની જડી વરસાવે છે ભગવાન શ્રી કૃષ્ણને અને પૂછ્યા કરે છે કે આ બધી ચીજ મને જાણવાની ઈચ્છા છે। અને હજી આગળ અર્જુન પૂછે છે બીજા શ્લોકમાં, હે મધુસૂદન, યજ્ઞના સ્વામી કોણ છે અને તેઓ શરીરમાં કેવી રીતે રહે છે, વળી ભક્તિમાં પરવાયેલા મનુષ્ય અંતકાળે આપણે કેવી રીતે જાણી શકે છે। એટલે કે બીજા શ્લોકમાં પણ અર્જુન બીજા 3 પ્રશ્ન પૂછે છે અને એમાં જે છેલ્લો પ્રશ્ન જે છે આપણા માટે બહુ જ મહત્વનો અગત્યનો છે આપણે કે ભાઈ અંતકાળે પણ આપણે ભગવાન શ્રી કૃષ્ણને કેવી રીતે યાદ કરી શકીએ। જેમ ભગવાન શ્રી કૃષ્ણે 30મા શ્લોકમાં ગયા અધ્યાયમાં કીધું આપણને કે આવી રીતે સરળ રીતે મને જાણી લે છે, એ મારી ભક્તિમાં પરોવાય છે અને અંતકાળે પણ એ જો મારી ધ્યાન ધરે અથવા મને ખાલી કેવળ મને યાદ કરે તો પણ એને પ્રાપ્તિ થઈ શકે
કે છે ભગવતની પ્રાપ્તિ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણે સમજાવેલું હતું. એટલે કે એ જ અર્જુન જાણવા ઈચ્છે છે કે ભઈ અંતકાળે આપને કેવી રીતે યાદ કરી શકાય અથવા કેવી રીતે આપણે જાણી શકાય. તો હવે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ બધાનો વન બાય વન જવાબ આપે છે અને પછી આપણે સમરી સ્લાઇડમાં બી જોશું જે ભગવાન શ્રી કૃષ્ણ બધા જ જવાબ આપ્યો એ પ્રમાણે. તો સૌ પ્રથમ પહેલા ભગવાન શ્રી કૃષ્ણ ત્રીજા શ્લોકમાં કહે છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું અવિનાશી એટલે કે જેનો ક્યારેય વિનાશ નથી થવાનો એવો અવિનાશી તથા દિવ્ય જીવને. દિવ્ય જીવ શું કામે? કારણ કે એ તો કે પરમાત્માનો જ અંશ છે, એમના અંશ રૂપી જ આપણા હૃદયમાં રહે છે. એને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે બ્રહ્મ કહે છે અથવા તો આપણે એને આત્મા તરીકે બી આપણે જાણીએ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અને એ અવિનાશી છે એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને બીજા અધ્યાયમાં સરસ રીતે જયારે આત્મજ્ઞાન આપતા હતા 11 થી 30 શ્લોક સુધીમાં ત્યારે બધું સમજાવેલું છે અને દિવ્ય બી છે. પછી અને તેના નિત્ય સ્વભાવને અધ્યાત્મ એટલે કે તેના નિત્ય સ્વભાવ એટલે કોના નિત્ય સ્વભાવ? તો કે આત્માનો નિત્ય સ્વભાવ. એટલે કે આપણે શું છે આજે આત્મા રૂપી આપણા હૃદયમાં જે ચેતના અથવા કોન્શિયસનેસ છે જેના થકી જ આપણું આ શરીર ચાલે છે એ જે ભગવાનનો અંશ છે અથવા પરમાત્માનો અંશ છે એનો નિત્ય સ્વભાવ શું છે? એટલે કે એક છે ને એનો નિત્ય સ્વભાવ એ છે કે આપણે એના નિત્ય દાસ છીએ. આપણે ભગવાને આપણે એનાથી વિખૂટા પડેલા આપણે છીએ અને આપણું જે કમ્પલસરી જે ડ્યુટી જે છે આપણે જે કહીએ ને આધ્યાત્મિક ટાઈપનું જ છે આપણે કે ભગવાનના નિત્ય દાસ બનીને આપણે એમની સેવા કરવાની છે, ભક્તિ કરવાની છે અને એ રીતે આપણે વિખૂટા પડેલા છીએ એનાથી અને ફરીથી પાછે આપણે એમની પાસે આપણે જવાનું છે. કારણ કે કંઈક ને કંઈક ઈચ્છા કેળવીને એના માટે આપણે લોકો અહીંયા આવ્યા છીએ ભૌતિક દુનિયામાં. કારણ કે આપણી કોઈક એવી ઈચ્છાઓ હશે અથવા કોઈક એવા ભાવો હશે કે જેને આપણે પૂર્ણ કરવા અહીંયા આવ્યા છીએ. પણ એ પૂર્ણ થઈ જાય પછી આપણે સૌથી મોટો આપણો જીવનનું લક્ષ્ય એ જ છે કે ભાઈ નિત્ય દાસ તરીકે આપણે ફરીથી પાછું બેક ટુ ગોડ હેડ જવાનું છે અને એમની સેવા અને ભક્તિ કરવાની છે. એટલે કે આપણી જે વિખૂટી પડેલી જે આત્મા છે આપણી અંદર જે પરમાત્માનો અંશ છે એનો નિત્ય ધર્મ શું છે? તો કે ભાઈ ભગવાનની સેવા કરવી અને ભગવાનની ભક્તિ કરવી. બધાને મ્યુટ કરી દઉં છું, પ્લીઝ પોતાને મ્યુટ રાખજો. એટલે કે આ ભગવાન શ્રી કૃષ્ણ આપણો નિત્ય સ્વભાવ બતાવે છે આત્માનો અથવા આત્મા કહેવાય છે. પછી કે છે જીવોના ભૌતિક શરીરને સંબંધિત ગતિવિધિ કર્મ કહેવાય છે. એટલે કે જીવ શરીરના સંપર્કમાં આવે છે અને જેવી રીતે સંસર્ગમાં આવ્યા પછી જેમ ભગવાન શ્રી કૃષ્ણ આપણને ગયા અધ્યાયમાં બી સમજાવ્યું એ પ્રમાણે આપણે ત્રિગુણી પ્રકૃતિના સંસર્ગમાં આવી જઈએ છીએ, ત્રિગુણી માયાના સંસર્ગમાં આવી જઈએ છીએ જેમાં સતોગુણ, રજોગુણ, તમોગુણ ઓલરેડી ઇમ્પ્લાન્ટેડ છે અથવા ઓલરેડી ઇન્સ્ટોલ્ડ છે અને એના સંસર્ગમાં આવીને આપણે અલગ અલગ ઈચ્છાઓ કેળવીએ છીએ અને ઈચ્છાઓ કેળવીને પછી આપણે એમાં લાગણી જોડીએ છીએ અને લાગણી જોડાયા પછી આપણે એમાં કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ. એટલે એને ભગવાન શ્રી કૃષ્ણ કર્મ તરીકે કહેવાય છે. અને આ આખી પ્રોસેસમાં આપણો જે નિત્ય ધર્મ જે છે તો કે ભગવાનની સેવા અથવા ભગવાનની ભક્તિ એ આપણે ભૂલી જઈએ છીએ. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ 3 ચીજ સમજાવે છે. હજી બીજું આગળ ક્લિયર કરે છે, બાકીના બી જવાબો આપે છે આપણને. પછી ભગવાન શ્રી કૃષ્ણ ચોથા શ્લોકમાં કહે છે હે દેહધારીઓમાં શ્રેષ્ઠ નિરંતર પરિવર્તનશીલ આ ભૌતિક પ્રકૃતિ અધિભૂત એટલે કે ભૌતિક અભિવ્યક્તિ કહેવાય છે. એટલે કે આપણી સામે જે આ પ્રકૃતિ છે જે ભગવાન શ્રી કૃષ્ણ 7મા અધ્યાયમાં વર્ણવેલી કેવી રીતે બનેલી છે, મારા થકી બનેલી છે, બધું વર્ણવ્યું એ પ્રમાણમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કન્ટિન્યુઅસલી પરિવર્તનશીલ એટલે કે ક્ષણે ક્ષણે નોટ ઓનલી સેકન્ડ પણ સેકન્ડનો બી જે નેનો સેકન્ડ અથવા જે આપણે મોમેન્ટ કહીએ એવી રીતે દરેક ક્ષણે પ્રકૃતિ ચેન્જ થતી જ રહે છે આપણે. પછી એને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ને અધિભૂત કહેવાય છે. પછી કહે છે કે સૂર્ય તથા ચંદ્ર જેવા સમસ્ત દેવોનો શેમાં સમાવેશ થાય છે? એટલે કે સૂર્યદેવ, ચંદ્રદેવ એવી રીતે કરીને જેટલા બી દેવી દેવતાઓ બધા જે છે એ જેમાં સમાવેશ થાય છે. કેમાં સમાવેશ થાય છે? તો કે તે ભગવાનનું વિરાટ સ્વરૂપ અધિદેવ કહેવાય છે. એટલે કે અધિદેવ એટલે શું? દેવોથી પણ અધિક, દેવી દેવતાઓથી પણ અધિક અને એમાં બધા દેવી દેવતાઓનો સમાવેશ થઈ જાય છે. એને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે અધિદેવ તરીકે કહેવાય છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ હજી જવાબ આપે છે બીજા પ્રશ્નનો કે અનેક પ્રત્યેક દેહધારીના હૃદયમાં પરમાત્મા સ્થિત હું પરમેશ્વર અધિયજ્ઞ એટલે કે યજ્ઞનો સ્વામી કહેવાઉં છું. એટલે કે દરેકના હૃદયમાં હું રહેલો છું અને હું અધિયજ્ઞ એટલે કે આપણે જે કંઈ પણ યજ્ઞ કરીએ છીએ અને કળિયુગમાં આપણે જાણી ગયા છે કે હરિનામનો જાપ જ આપણો યજ્ઞ છે અને સાથે સાથે જે કંઈ પણ કર્મ કરીએ છીએ અને જે કંઈ પણ આપણને ફળ મળે છે એ બધાના ભોગતા તરીકે સૌ પ્રથમ પહેલો અધિકાર અથવા સ્વામિત્વ તરીકે જેનો જો અધિકાર હોય તો એ ભગવાન શ્રી કૃષ્ણનો એનો છે. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા સમજાવે છે. આપણા બધાના હૃદયમાં એમનો વાસ થયેલો છે એ રીતે. અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ લગભગ 7 પ્રશ્નોના જવાબ આપી દીધા. ફક્ત જે છેલ્લો પ્રશ્ન હતો એનો અલગ રીતે ભગવાન શ્રી કૃષ્ણ જવાબ આપે છે આગલા શ્લોકમાં. તો 5મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જે મનુષ્ય મૃત્યુ સમયે કેવળ એટલે કે ઓનલી
એટલે કે કેવળ કેવળ એટલે કે ઓનલી એન્ડ ઓનલી મારું સ્મરણ કરતો શરીર તજે છે તે શરીર તે તરત મારી પ્રકૃતિને પામે છે. એમાં લેશ માત્ર સંદેહ નથી. સોરી. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ 5મા શ્લોકમાં કહે છે, એટલે છેલ્લા પ્રશ્નનો અર્જુનનો પ્રશ્ન હતો કે ભાઈ અંતકાળે પણ કેવી રીતે આપણે સ્મરણ કરીને આપણે જાણી શકીએ. એ પ્રશ્નના ઉત્તરમાં ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા કહે છે કે મૃત્યુ સમયે કેવળ જો મારું સ્મરણ કોઈ કરતું હોય અને એ સ્મરણ કરતા કરતા શરીરને તજે તો ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણના કહેવા પ્રમાણે મારી પ્રકૃતિને અથવા તો મારા સ્વભાવને પામે છે અને એમાં કોઈ જાતનું કોઈ ડાઉટ કે કોઈ જાતનું કોઈ સંદેહ છે નહીં. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે. હવે અહીંયા જે પ્રમાણે પિક્ચરમાં આપેલું છે એ વર્ણવવા પહેલા આપણે શોર્ટમાં લઈ લઈએ કે ભાઈ આજની તારીખમાં આપણે કોઈક એવા આત્માઓને કે જાણતા હશું કે ભાઈ અથવા સાંભળ્યું હશે કે જેણે મરતી વેળાએ ભગવાન શ્રી કૃષ્ણનું નામ લીધું હોય આપણે, તો કોણ મને કહી શકશે એવી રીતે? કદાચ કોઈ કે જોયા બી હોય એમને. હરે કૃષ્ણ. કે મરતી વખતે કેવળ એમના ભગવાન શ્રી કૃષ્ણ અજામિલ. પ્રભુજી અજામિલ બરાબર આપણા શાસ્ત્રોમાં છે, દાખલો બરાબર છે. ઓકે, પણ આજના એટલે કે આપણે અત્યારે જેમ આપણે અજામિલને બી આપણે કોઈ જોયા નથી, ખાલી શાસ્ત્રોમાં સાંભળ્યું છે અને સ્ટોરી છે એ પ્રમાણે. પણ આજે આપણે જેમ કે આપણા નિયર કાળનો જ એક્ઝામ્પલ છે આપણી પ્રમાણે આપણે જો કોઈ હોય તો. ગાંધીજીનું આપી શકાય? જી માતાજી, કોણ બોલે છે? યશોમતી. ખૂબ ખૂબ ધન્યવાદ યશોમતી માતાજી. ગાંધીજીનું એક્ઝામ્પલ બરોબર છે, આપી શકાય આપણે. અને જો કોઈક એવા ઉંમરના હોય તો કદાચ એને એવી રીતે જોયા બી હોય તો આપણે જોઈ શકીએ છીએ કે અથવા તો આપણે સાંભળ્યું હશે કે જ્યારે મહાત્મા ગાંધીનું આપણે મૃત્યુ થાય છે, જ્યારે નાથુરામ ગોડસે એમને ગોળી મારે છે, ત્યારે એમના મુખમાંથી છેલ્લા શબ્દો નીકળે છે, હે રામ. રામ પણ ભગવાન શ્રી કૃષ્ણ અને કૃષ્ણ ભગવાનનો જ અવતાર છે. અને કોઈ લોકો કાંઈ પણ એવા મંત્રોચ્ચાર કરતા હોય જે કન્ટિન્યુઅસલી કરતા હોય તે પ્રમાણે એ નીકળે નામ. તો આપણે જોઈએ છીએ કે ભાઈ એવું નથી કે ભાઈ આપણે અંતકાળે આપણે જો ભગવાનનું સ્મરણ કરીએ અને એ રીતે કેવળ જો ભગવાનનું સ્મરણ કરીએ તો આપણને ભગવાન શ્રી કૃષ્ણની પ્રાપ્તિ થઈ જ જાય. એમાં જે છે ને જે કન્ફ્યુઝન અથવા ડાઉટ જેવું કઈ છે નહીં, પણ આપણા મનમાં છે ને કન્ફ્યુઝન અને ડાઉટ બીજું છે. શું છે કે ભાઈ કેવી રીતે આવી રીતે આપણે મરતી સમયે કેવળ ને કેવળ ભગવાનનું નામ લઈ શકીએ? એટલે કે એના સિવાય આપણા મનમાં છે ને બીજા કોઈ જાતના વિચાર અથવા કોઈ જાતના આપણે મંતવ્યો કે કોઈ જાતની ઈચ્છા આપણા મનમાં પ્રગટ ન થવી જોઈએ. હવે મહાત્મા ગાંધી, આપણે એને મહાત્મા કહીએ છીએ, એટલે કે મહાન આત્મા. હવે એ પણ જે આપણે જોઈ શકીએ છીએ કે ભાઈ આપણા એકદમ નિયર કાળનો જ એક્ઝામ્પલ છે આપણે. અને ધન્યવાદ માતાજી એક્ઝામ્પલ આપવા બદલ. તો એનો જ આપણે એક્ઝામ્પલ સંક્ષિપ્તમાં પહેલા ડિસ્કસ કરી લઈએ, પછી આપણે જે ભીષ્મ પિતામહનો છે એ પણ આપણે ડિસ્કસ કરશું આપણે. તો મહાત્મા ગાંધીને જે આપણે એટલા મોટા મહાત્મા છે, શું એમની સામે એવી કોઈ પરિસ્થિતિ, સિચ્યુએશન અથવા એમના મનમાં એવા બધા વિચાર નહીં આવતા હશે? અને તો કેટલી મોટી પરિસ્થિતિ, જટિલ પ્રોબ્લેમોને બધાને ડીલ કરતા હશે ત્યારે. ભલે નો ડાઉટ રાજકીયમાં એ લોકો એક્ટિવલી પ્રવૃત્ત નહોતા, પણ એક સલાહકાર તરીકે એક્ટિવલી એ પ્રમાણે પ્રવૃત્ત હતા કે ભાઈ બધા લોકો એની પાસે આવતા, સલાહ લેતા અને બધું કરતા. અને એ જ ટાઈમમાં આપણે જોઈએ છીએ કે ભાઈ ભારત પાકિસ્તાનનું પાર્ટીશન થયું હતું, આપણને આઝાદી મળી હતી, કોને પ્રાઇમ મિનિસ્ટર બનાવવા, પંડિતજીને બનાવવા કે આપણે સરદાર પટેલજીને બનાવવા કે કેવી રીતે, આ બધી સમસ્યાઓ શું એની સામે નહીં હશે? કદાચ ઓર વધારે જટિલ સમસ્યાઓ એની સામે હશે. આપણી પાસે તો શું છે કે ભાઈ આપણા પુત્રો ને પુત્રીને આપણા કુટુંબ પૂરતી જ આપણી સમસ્યાઓ બધી હોય છે. ત્યારે મહાત્મા ગાંધી તો રાષ્ટ્રપિતા કહેવાતા, એટલે આખા રાષ્ટ્રના પિતા હતા. તો એની સામે શું આવી બધી સમસ્યાઓ નહીં હશે? તેમ છતાં પણ એમના મનમાંથી શું છે, છેલ્લા શબ્દો એ જ નીકળે છે કે હે રામ. એટલે કે આ ચીજ છે ને પ્રેક્ટિકલી પોસિબલ છે, એવું નથી કે એકદમ ઇમ્પોસિબલ નથી. નો ડાઉટ અજામિલનો બી આપણે બધા સાંભળેલું છે, ત્યારે આપણે વિચારીએ કે ભાઈ કેવી રીતે થયું હશે ખબર નહીં. જેમ કે ભીષ્મ પિતાનું પણ આપણે માની લઈએ કે ચાલો એમની પાસે ઈચ્છા મૃત્યુ હતું એટલે કે આવી રીતે બધું થયું. પણ આ તો એકદમ રિસેન્ટલી દાખલો છે આપણી સામે, વધારે સમય પણ નથી થયો. આપણે લગભગ 100 વર્ષથી ઓછા થયા છે આપણે, એટલે કે 100 વર્ષથી ઓછા થયા હોય તો આપણે થોડું ઘણું તો એને યાદ રાખી શકીએ. તો આવી રીતે સમય જો આપણો દાખલો છે તો ડેફિનેટલી આપણે પણ એવી રીતે કરી શકીએ છીએ. પણ આપણને શું હોય છે, હંમેશા મરતી વખતે બી આપણા મનમાં કેટલા બધા ઈચ્છાઓ અને વિચારો હોય છે. મારે આ વિલ ચેન્જ કરવું છે, ઓલું વિલ ચેન્જ કરવું છે, મારા સીએ ને બોલાવો, મારા એડવોકેટને બોલાવો, મારા આને બોલાવો, મારે ઓલાને મેં આવી રીતે વધારે આપેલું છે, હવે ઓછું કરવું છે, એને મારું આમ નથી કર્યું, તેમ નથી કર્યું. એવા મરતી વખતે બી આપણને છે ને ખાલી ભગવાન શ્રી કૃષ્ણનો વિચાર નથી આવતો,
પણ પેલા આ બધા વિચાર આવે છે, પછી આપણે વિચાર કરીએ ચાલો આ બધું ઠીકઠાક કરીને જાઉં ને પછી ભગવાનનું નામ લઈશ. એટલે એ પ્રમાણે પણ છે ને આપણે ભગવાન શ્રી કૃષ્ણને અંતકાળે પણ કેવળ એમને અને કેવળ એમને આપણે યાદ કરી શકતા નથી, અને એવો ભાવ આપણા મનમાં પ્રગટતો નથી. અને એટલા માટે પણ ભગવાન શ્રી કૃષ્ણના કેવા પ્રમાણે જો એવો ભાવ ન પ્રગટે તો પછી પણ એ પ્રમાણે પણ આપણે પ્રાપ્તિ કરવી મુશ્કેલ છે. માની લો આખી જિંદગી ગમે તે કર્યું, બરાબર છે, ઈચ્છાઓ તૃપ્તિ કરી, સંતોષ કર્યો, શરીર તૃપ્તિ માટે બધે આપણે કર્મ કર્યું ને બધું કર્યું, પણ એક સમય તો એવો આવવો જોઈએ કે નાવ ઇટ ઇઝ અ કોલ ઇટ અ ડે, કે ભાઈ એ દિવસને આપણે અને એના પછી આપણે જેટલો પણ સમય મળે ભગવાનની ભક્તિમાં એમાં જ આપણે વિતાવીએ, કે જેથી કરીને મૃત્યુ સમયે, કારણ કે ક્યારે આવવાનું છે આપણને ખબર નથી, તો એ સમયે તો આપણે ભગવાનને આપણે યાદ કરી શકીએ, જેવી રીતે મહાત્મા ગાંધી યાદ કર્યા તો પણ આપણે સદગતિ થઈ શકે, આપણને મુક્તિ મળી શકે, મોક્ષ મળી શકે. આ રીતે છે આપણે. હવે અહીંયા જે પ્રમાણે પિક્ચર છે એ પ્રમાણે એના સંદર્ભમાં બી આપણે સંક્ષિપ્તમાં લઈ લઈએ. આપણે ભાગવતમાં છે ને આપણે 3 સ્તુતિ બહુ આપણા સારી એવી આપણે કે આપણને ઘણો બધો એમાંથી બોધપાઠ લેવા જેવો છે. એક છે બ્રહ્માજીની સ્તુતિ, બીજી છે આપણે કુંતી માતાની સ્તુતિ, અને ત્રીજી છે આપણે ભીષ્મ પિતામહની સ્તુતિ. તો ભીષ્મ પિતામહની સ્તુતિ આવે છે આપણે પહેલા સ્કંદમાં, ભાગવતમના 12 સ્કંદ છે અને 18 મોટી મોટી પુસ્તકો છે આપણે. તો પહેલા સ્કંદમાં 9મા અધ્યાયમાં 32 થી લઈને 42મા શ્લોક સુધી આપણે એ પ્રમાણે ભીષ્મની સ્તુતિ આવેલી છે. અને એ પ્રમાણે ભગવાન ભીષ્મ પિતામહ જયારે ભગવાન શ્રી કૃષ્ણની સામે ઉભા હતા, મહાભારત આ બધું કેવી રીતે ક્યારે થાય છે કદાચ કાળ આપને ખબર હોય, તેમ છતાં આપણે સંક્ષિપ્તમાં લઈ લઈએ. જ્યારે યુદ્ધને પૂરું થઈ જાય છે ત્યારે બધા પાંડવ લોકો અને ભગવાન શ્રી કૃષ્ણની સાથે ભીષ્મ પિતાની પાસે જાય છે. ભીષ્મ પિતામાં સૌ પ્રથમ યુધિષ્ઠિરને પેલા કેવી રીતે રાજ્ય ચલાવવું ને એ બધાનો બોધપાઠ આપે છે, જ્ઞાન આપે છે, અને પછી ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણની સ્તુતિ કરે છે. કારણ કે એ પણ યુધિષ્ઠિરની નમ્ર વિનંતી હતી, કારણ કે એ પણ ત્યારે બહુ રોવા માંડ્યો હતો અને કહેતો હતો કે આપણે બધું શું કર્યું, મારે રાજપાટ નથી જોતું, મારે નથી કરવું. એટલે કે એના માટે ભગવાન ભીષ્મ પિતામાં ત્યારે એને જ્ઞાન આપે છે. ત્યારે એને જેમ આપણે લોકો વિલ બધું રેડી કરવાના હોય છે એવા ભાવથી ભીષ્મ પિતામાં જ્ઞાન નથી આપતા કે ભાઈ ચાલતું આવી રીતે રાજ્ય ચલાવજે ને એવી રીતે, પણ શું ત્યારે યુધિષ્ઠિર બહુ ભાવુક થઈ જાય છે અને એ પ્રમાણે ભીષ્મ પિતામહને અરજી કરે છે કે ભાઈ કેવી રીતે હું આ બધું કરીશ ને આ બધું થશે મારાથી, ને મેં આટલું મોટું યુદ્ધ થયું, બધા હણાઈ ગયા ને બધું. અર્જુન યુદ્ધની પહેલા એટલો ભાવુક થયો હતો અને યુધિષ્ઠિર મહારાજ યુદ્ધ પછી આટલા ભાવુક થાય છે. અને એ પ્રમાણે ત્યારે ભીષ્મ પિતામહ એને રાજ્ય ચલાવવાનું ને બધાનું જ્ઞાન આપે છે અને સરસ રીતે ધર્મની પુનઃસ્થાપના થઈ હતી અને યુધિષ્ઠિર મહારાજે સારું એવું ઘણા વર્ષો સુધી રાજ્ય ચલાવ્યું હતું. શોર્ટમાં લીધું આપણે. આપણો મેઇન ટોપિક હતો કે ભીષ્મ પિતામહની આ સ્તુતિ. તો એમાં છે ને આપણે સરસ મજાના એ રીતે 32 થી લઈને 42 શ્લોક સુધી આપણે બહુ સરસ રીતે વર્ણવેલું છે. એમાંનો એક ખાલી આપણને જો ઇન્ટરેસ્ટ હોય ને તો ખાલી છેલ્લો એનો જે શ્લોક છે ને એ પણ આપણે આ સંદર્ભમાં વાંચીને સંભળાવીશ, કારણ કે મને શ્લોક તો હું નહીં વાંચી શકું, કદાચ હું કોશિશ કરું. દીપ્તિ માતાજી આપની પાસે ભાગવતમ છે? જી પ્રભુજી. છે ઓલો પહેલા સ્કંદનો આપ વાંચો ને તો પ્લીઝ, આ બહુ સરસ વાંચશો. 42મો શ્લોક ખાલી વાંચી જો, 9મા અધ્યાયનો. હા પ્રભુ. 9મા અધ્યાયનો ને? હા, અધ્યાય 9મો ને શ્લોક નંબર 42. 42 ને? ભલે પ્રભુ. બહુ સરસ શ્લોક છે. તમીમં હમજમ શરીર ભાજમ હૃદિરદિધિષ્ઠિતમ આત્મકલ્પિતાનામ પ્રતિદશમિવ નૈકધામં કમં સમીદગતોસ્મિ વિદૂત ભેદમોહઃ. અનુવાદ છે કે મારી સામે ઉભેલા એ અદ્વિતીય ભગવાન શ્રી કૃષ્ણનું હું પૂર્ણ એકાગ્રતાથી ધ્યાન ધરી શકું છું, કારણ કે દરેકના હૃદયમાં તેમની હાજરી વિશેની દ્વૈત ભાવની મારી બધી ગેરસમજણ હવે દૂર થઈ ગઈ છે. તેઓ માનસિક તર્કબાજોના હૃદયમાં સુદ્ધા રહેલા છે. સૂર્ય ભલે જુદી જુદી રીતે જોવામાં આવે પણ સૂર્ય એક જ છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી, ધન્યવાદ માતાજી. તો કેટલો સરસ શ્લોક છે. એમાં સૌથી પહેલા ભગવાન આ ભીષ્મ પિતામહ એ જ કહે છે કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણને હું સંપૂર્ણ એકાગ્રતાથી ધ્યાન ધરી શકું છું. એટલે કે આવી રીતે જો આપણે ધ્યાન ધરી શકીએ
તો ડેફિનેટલી જેમ અહીંયા આપણી સામે એક્ઝામ્પલ છે, ભીષ્મ પિતા પણ બહુ સરસ મજાની આત્મા હતી અને એમને પણ મુક્તિ અને મોક્ષ પ્રાપ્ત થાય છે. અને જેમ આપણે અજામિલની સ્ટોરી જે છે એ પણ આપણે આ અધ્યાયમાં લેશું. એટલે કે કહેવાનો તાત્પર્ય ટૂંકમાં શોર્ટમાં એ જ છે કે મરતી વેળા છે ને કોઈ ચીજની કાંઈ આપણે યાદ શક્તિ ન રાખીએ અને બધું એકવાર ભૂલી જઈએ, માઇન્ડમાંથી કાઢી નાખીએ, ઈચ્છાઓ, મોહ, આકર્ષણ બધું, અને જો ખાલી એકદમ પૂરેપૂરા ભાવથી એક ક્ષણ માટે બી જો આપણે ભગવાનને યાદ કરી લે ને તો પણ ભગવાન આપણો હાથ ઝીલવા રેડી છે, આપણને ભવસાગરમાંથી પાર કરાવી શકે છે. આપણે એટલું સરસ ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા કહે છે અને એમાં લેશ માત્ર સંદેહ બી નથી. હવે આપણે જોઈએ કે ભાઈ આપણે એકચ્યુઅલી થતું નથી. પહેલા આપણે સમરી આ જોઈ લઈએ જે ભગવાન શ્રી કૃષ્ણ બધા જવાબ આપ્યા એ પ્રમાણે. એટલે કે બ્રહ્મ શું છે તો કે ભાઈ જીવ અવિનાશી જીવિત અસ્તિત્વ આત્મા. આધ્યાત્મ એટલે કે શું છે તો કે ભાઈ જીવ આત્મા આપણા જીવનો સ્વભાવ આધ્યાત્મિક છે અથવા તો ભગવાનનો નિત્ય દાસ છે. કર્મ શું છે તો કે કર્મ ભૌતિક શરીર તરફ દોરી જાય છે. એટલે કે ભૌતિક દુનિયાના સંસર્ગમાં આવીને જે બધા આપણે કર્મો કરીએ છીએ શરીર તૃપ્તિ માટે ને ઇન્દ્રિય તૃપ્તિ માટે. અધિભૂતા એટલે કે શું? ભૌતિક પ્રકૃતિ આપણી સામે જે દેખાય છે ને કન્ટિન્યુઅસલી પરિવર્તનશીલ છે. અને અધિદેવા એટલે કે વિશ્વરૂપ જેમાં બધા દેવતાઓ સામેલ છે આપણે. અને અધિયજ્ઞ એટલે કે આપણે પરમાત્મા જે બધા યજ્ઞનો સ્વામી છે. અને ક્યાં રહે છે તો કે આપણા હૃદયમાં રહે છે. અને મૃત્યુ સમય કેવી રીતે યાદ કરવું તો કે આજીવન યાદ રાખવાનો અભ્યાસ કર્યો હોય તો જ આ પોસિબલ છે, અધરવાઇઝ એ પોસિબલ છે નહીં. એટલી જ આપણા લાઈફના થોડા વર્ષો જે અંતકાળના વર્ષો જે હોય આપણને ખબર નથી ક્યારે આવવાના છે, પણ એક દિવસ નક્કી કરી લઈએ પછી આપણે કન્ટિન્યુઅસલી જો આવી રીતે ભગવાનનું ધ્યાન ધરીએ તો જ એ પ્રેક્ટિસ આપણામાં બિલ્ટઅપ થાય અને એ રીતે આપણે મૃત્યુ જ્યારે આવીને સામે ઊભું રહીએ ત્યારે આપણે બે હિચક આપણે ભગવાનનું નામ લઈ શકીએ અને ભગવાનને યાદ કરી શકીએ અથવા ભગવાનનું સ્મરણ કરી શકીએ આપણે. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણે બધું સમજાવ્યા પછી હવે આપણે જોશું કે એકચ્યુઅલ આપણી સ્થિતિ બધી કેવી છે. હવે એના સંદર્ભમાં એક આપણે અહીંયા પણ એક નાની સ્ટોરી લઈએ. આ અધ્યાય નાનો છે પણ બહુ સરસ મજાનો અધ્યાય છે. કારણ કે આપણને છે ને આપણને આ મૃત્યુ માટે તૈયાર કરવા વાળો અધ્યાય છે. આજે આપણે જોઈએ છીએ કે ભાઈ આપણે ટ્રાવેલિંગ બી કરતા હોઈએ અને ટ્રાવેલિંગ નાની ટ્રાવેલિંગ હોય તો આપણે એની કેટલી બધી તૈયારી કરીએ છીએ. ટિકિટ તો નો ડાઉટ એડવાન્સમાં બધી બુક કરાવીએ છીએ આપણે અને ક્યારેક ક્યારેક તત્કાલમાં બી આપણે બુક કરાવીએ છીએ અને બાકી બધી બી તૈયારીઓ આપણે લઈએ છીએ. અને એમાં જો ક્યારેક આપણે આપણા દીકરા દીકરી ફોરેનમાં રહેતા હોય અને એ પ્રમાણે આપણે 6 મહિના રોકાવા જવાના હોઈએ તો કદાચ 1 મહિના 2 મહિનાથી આપણી તૈયારી શરૂ થઈ જાય છે. શું લઈ જવું, કેવી રીતે લઈ જવું, ઓલું લિસ્ટ શું છે, આ લિસ્ટ શું છે, એ બધું લઈએ છીએ. તો આપણે જીવનની અરે જ્યારે આપણે છેલ્લું ઘડી આવે તો એના માટે કેમ આપણે કોઈ દી કઈ તૈયારી નથી કરતા? એના માટે કેમ આપણે કોઈ દી ભાતું નથી બાંધતા? બાકી નહીં તો એક દિવસની જર્ની હોય તોય આપણે એમાં ભાતું બાંધીએ જ છીએ. અને કહેવાય છે આપણા ગુજરાતી લોકો માટે તો બી આપણને થેપલા ને એના વગર તો આપણી કોઈ ટ્રાવેલિંગ કમ્પ્લીટ જ ન થાય. ગમે તે લઈ જઈએ તો થેપલા ને બધા તો આપણે સાથે જોવે જ આપણે. તો જે એના માટે બી આપણે ભાતું બાંધતા હોઈએ તો આપણી લાઈફ માટે આપણે સરસ મજાનું કેમ નથી ભાતું બાંધતા કે જ્યાંથી આપણને મુક્તિ અથવા મોક્ષ માટે આપણે જવાનું છે, ફરીથી પાછું કદી આવવાનું બી નથી. તો એના માટે બી આપણે ભાતું બાંધવું જોઈએ. એટલે કે આ અધ્યાય છે ને આપણને આપણું ભાતું કેવી રીતે બાંધવાનું છે ને એ બધું બહુ સરસ રીતે સૂચવે છે. અને બાકી તો શું છે આખી જિંદગી જે કાંઈ પણ કર્યું હોય બધું બરાબર છે. હવે કાંઈ ચીજ આપણી સાથે આવવાની નથી. કે છે ને કે ભાઈ કફનમાં કોઈ દી જેબ હોતું નથી, પોકેટ કે ખિસ્સું હોતું નથી કફનમાં, તો કાંઈ લઈને નથી જવાનું. જો આવી રીતે જો ભાવ આપણે કેળવી લઈએ આપણી લાઈફમાં અને આવી રીતે આપણું ભાતું બાંધીએ તો એટલીસ્ટ આપણને મોક્ષ અને મુક્તિ મળવાના ચાન્સીસ ઘણા વધી જઈ શકે છે આપણે. તો આના સંદર્ભમાં બી એક આપણે નાનકડી સ્ટોરી લઈ લઈએ જે કદાચ આપ લોકોને કદાચ બધાને ખબર બી હશે. એક યક્ષ છે જ્યારે પાંડુ લોકો વનવાસમાં હતા ત્યારે એક તળાવમાં જાય છે અને પાણી પીવાની ઈચ્છા કરે છે. ત્યારે યક્ષ કહે છે કે ભાઈ પહેલા મારા સવાલનો જવાબ આપો તો જ તમને પાણી પીવાનું આપું, નહીં તો પછી ન આપું. ત્યારે આ લોકો બધા બેદરકારી કરે છે અને સાંભળતા નથી અને પીવાને પાણીની કોશિશ કરે છે અને એક એક કરીને ચાર ભાઈઓ જે છે યુધિષ્ઠિર મહારાજ છોડીને બધા લોકો મૂર્છિત થઈ જાય છે. અને પછી યુધિષ્ઠિર મહારાજ પોતે આવે છે અહીંયા. ત્યારે પણ યક્ષ મહારાજ એ પ્રમાણે પ્રશ્ન પૂછે છે કે ભાઈ પ્રશ્ન શું હતો કે ભાઈ આ દુનિયાનું સૌથી મોટું કુતૂહલ અથવા તો અચરજ અથવા તો વિસ્મયજનક પમાડવાળું સ્થિતિ અથવા પરિસ્થિતિ કઈ વસ્તુ છે એ એક ચીજ વસ્તુ બતાવો જે યક્ષ મહારાજ પૂછે છે. તો પેલા તો યુધિષ્ઠિર મહારાજ કહે છે કે ભાઈ આપ પ્રશ્ન પૂછી શકો છો અને હું એનો સંતોષકારક જવાબ આપવાની કોશિશ કરીશ. એટલે કે ધર્મરાજા યુધિષ્ઠિર તો આપણે જાણીએ છીએ કે ભાઈ ધર્મના રાજા હતા અને સારા એવા જ્ઞાની હતા. તો જ્યારે યક્ષ કહે છે કે ભાઈ આ દુનિયાનું સૌથી કુતૂહલ અથવા સૌથી અચરજ પ્રમાણે એવી વસ્તુ શું છે એ મને બતાવો. તો એના ઉત્તર રૂપે આપણે અહીંયા આપણે લઈ લઈએ જ્યારે યુધિષ્ઠિર મહારાજ જવાબ આપે છે કે હજારો ને હજારો જીવ દરેક ક્ષણે મૃત્યુ મળતા હોય છે.
મૃત્યુને મળતા હોય છે. પરંતુ એક મૂર્ખ વ્યક્તિ તેમ છતાં પોતાને મૃત્યુહીન માને છે. શું કામે? તો કે ભાઈ આપણે પેલો પાર્ટ સમજીએ કે ભાઈ હજારો અને હજારો જીવ દરેક ક્ષણે મૃત્યુને મળતા હોય છે. એટલે કે ક્ષણ એટલે કે એક સેકન્ડની નેનો સેકન્ડ પ્રમાણે આપણે લઈ શકીએ, જેને મોમેન્ટ કહીએ આપણે. હવે જીવો એટલે કે શું? એમાં બધા ટાઈપના જીવો આવી ગયા, એવું નહીં કે ખાલી મનુષ્ય. આજે આપણે બોલીએ અને 1 સેકન્ડ નો થાય, એ 1 સેકન્ડની અંદર કેટલા જીવો મૃત્યુ પામ્યા હશે. નાની નાની કીડીથી લઈને અથવા તો માઇક્રોબ્સ ને બેક્ટેરિયાથી બધાથી લઈને આપણે મનુષ્ય સુધી કેટલા જીવો મૃત્યુ પામ્યા હશે. એટલે આપણે જયારે મૃત્યુલોકમાં અહીંયા આવ્યા છીએ ત્યારથી જ છે ને એ દિવસથી જ છે ને આપણી મૃત્યુની ઘડી બધી બંધાઈ ગઈ છે. આપણે એક શ્વાસ પણ વધારે નથી લેવાના, એ બધું બી નિશ્ચિત છે. આપણે નો ડાઉટ એ આપણે શ્વાસનું થોડું ઘણું આપણે જેમ કે અત્યારે એવો બધો અભ્યાસ કરતા હોઈએ તો એની અવધિ આપણે લંબાવી શકીએ છીએ. જેમ કે પ્રાણાયામ ને બધું કરીને શું છે, આપણા એક શ્વાસ અંદર લેવાનો અને એક શ્વાસ બહાર કાઢવાનો, એની અવધિ આપણે લંબાવી શકીએ છીએ. એટલે કે એ ટાઈમમાં આપણે લઈ શકીએ કે કદાચ આપણું આયુષ્ય લંબાતું હશે, પણ કેટલા શ્વાસ લેવાના છે ને એ બધું નક્કી થયેલું છે આપણું, કે ભાઈ આટલા શ્વાસ આપણે લેવાના છે, નથી એક શ્વાસ પણ આપણે વધારે લઈ શકવાના નથી. એટલે કે જેવા મૃત્યુ લોકમાં આપણે આવ્યા છીએ તરત ને તરત છે ને આપણે ઈ ક્યુમાં ઓલરેડી ઉભા રહી જઈએ છીએ. અને ઈ ક્યુ શું ને શેનો છે? તો કે ભાઈ આ દુનિયામાંથી નીકળવાનો. ઈ લાઈનમાં આપણે કતારમાં કન્ટિન્યુઅસલી ઉભા જ છીએ. આપણો નંબર ક્યારે આવશે આપણને ખબર નથી, પણ ડેફિનેટલી આપણે કતારમાં છીએ જ. આપણે એમ કહેવાય છે ને કે ભાઈ આપ કતાર મેં હે, એવી રીતે આ રીતે આપણે દરેકે દરેક ક્ષણે લાખો જીવો એવા મૃત્યુ પામે છે. પરંતુ આપણે શું છીએ? મૂર્ખ વ્યક્તિ. તે છતાં મૃત્યુને પોતાને મૃત્યુહીન માને છે. એટલે કે શું આપણે આપણી ટેવ શું છે? હંમેશા મૃત્યુને આપણે ઠેલતા જઈએ છીએ, એવોઇડ કરતા જઈએ છીએ, થોડું ઘણું ઇગ્નોર કરતા જઈએ છીએ. કેવી રીતે? તો કે હજી તો વાર છે ને, હજી તો બાકી છે ને, છેલ્લા ટાઈમે કરશું ને, હજી તો રિટાયર થવા દે ને, હજી તો મારે આમ કરવાનું છે ને, હજી તો ઓલાને પરણાવવાનો છે ને, હજી તો આમ કરવાનું છે ને, હજી આટલું ભેગું કરવાનું છે ને, હજી આ લોન બાકી છે ને, હજી ઓલું બાકી છે ને, એમાં ને એમાં બધું આપણે કરીએ છીએ ને. મૃત્યુને હંમેશા આપણે એના પ્રત્યે આપણે એટેન્ટિવ નથી રહેતા, આપણે એના માટે ભાતું નથી બાંધતા અને હંમેશા આપણે એને દૂર ઠેલતા જઈએ છીએ. હજી ઘણી વાર છે, હજી ઘણી વાર છે, આવશે ત્યારે દેખા જાયગા, મોઢાપો તો આવવા દે, રિટાયર તો થવા દે, એ પ્રમાણે. એટલે એ રીતે આપણે મૃત્યુહીન માની સમજી શકીએ છીએ આપણે પોતાને. એટલે મૃત્યુહીન માનતા નથી, પણ એવો ભાવ આપણામાં આવી ગયો છે કે અત્યારે તો નથી મળવાનો ને, હજી વાર છે ને, એવી રીતે મૃત્યુહીન માનીએ છીએ આપણે. અને મૃત્યુ માટે તૈયાર નથી થતા, એટલે કે આપણે આપણું ભાતું બી તૈયાર નથી કરતા. આ દુનિયામાં એટલે કે આખી જે પ્રક્રિયા છે અને આ દુનિયાની સૌથી અદ્ભુત વસ્તુ છે. એવી રીતે યુધિષ્ઠિર મહારાજ યક્ષજીને જવાબ આપે છે. ત્યાર પછી એમના જવાબથી પ્રસન્ન થાય છે અને બધા ભાઈઓ એમના ફરીથી પાછા પુનઃજીવિત થઈ જાય છે અને એ નોર્મલ અવસ્થામાં આવી જાય છે. આ અધ્યાયમાં આપણે છે ને, અધ્યાય નાનો છે, સ્લાઇડ થોડીક ઓછી કવર કરવાની છે. અગત્યના શ્લોકો આપણે લેશું, પણ સ્ટોરીઓ બધી 2-3 આવશે. જેમ કે અત્યારે 1-2 સ્ટોરી લીધી આપણે, વિશ્વ પિતામહની લીધી, આ યુધિષ્ઠિર મહારાજની લીધી. એવી રીતે આપણે આની પર અજામિલની બી સ્ટોરી લેશું. હવે આપણે અહીંયા ભરત મહારાજની સ્ટોરી આવશે અને એમાં સંક્ષિપ્તમાં કહી દઉં આપણે કે આ બધી સ્ટોરીઓ છે ને આપણે સંક્ષિપ્તમાં લેશું અહીંયા. પણ ડેફિનેટલી આપણે ઇસ્કોનના આપણે યુટ્યુબ ચેનલમાં ને એમાં જાશો તમે તો તમને આ બધી સ્ટોરી આખી ડિટેલમાં વર્ણવી છે. અને એમાં જેમ કે અજામિલની સ્ટોરી ઉપર તો લગભગ 1 થી સવા કલાકનો આખો પપેટ શો છે આપણે, તો એ પણ તમે એમાં જોઈ શકો છો અને એ રીતે આખી ડિટેલમાં બી જાણી શકો છો આપણે. હવે પછી 6થા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે કુંતી પુત્ર, શરીરનો ત્યાગ કરતી વખતે મનુષ્ય જે ભાવોનું સ્મરણ કરે છે એવા જ ભાવને નિશ્ચિતપણે પ્રાપ્ત થાય છે. એટલે કે હવે આપણે પણ ભગવાન શ્રી કૃષ્ણનું જે સ્મરણ કરતા હોઈએ તો બરાબર છે, પણ એ તો થતું નથી. તો હવે જેવા ભાવનું આપણે સ્મરણ કરીએ છીએ એવો જ આપણને આગલો જન્મ મળે છે. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અને એમાં પણ કોઈ બે મત નથી, એમાં પણ નિશ્ચિત જ છે આપણે. તો અહીંયા પણ આપણે શોર્ટમાં ભરત મહારાજની સ્ટોરી લેશું. આપણા શાસ્ત્રમાં ભરત મહારાજ ઘણા બધા થઈ ગયા, પણ જેનાથી આપણે ભારત ખંડનું અથવા આપણા હિન્દુસ્તાનનું જે નામ પડ્યું છે ભારત, એ આપણે ભરત મહારાજની આપણે સ્ટોરી લેશું. તો હવે આપણે ભરત મહારાજ છે ને બહુ સરસ મજાના રાજા હતા, સારી રીતે પોતાનું રાજ્યનું બધું વહીવટ ને બધું સંભાળતા હતા અને પ્રજા બી બધી બહુ સરસ રીતે સુખી હતી. હવે એ પણ પોતાના જીવનમાં એક દિવસ નિર્ણય કરે છે કે ચાલો હવે આ દિવસ ને આ ઘડી બધું મૂકી દેવું છે અને હવે આપણે ભગવાનનું નામ લેવું છે અને આપણા મુક્તિ અને મોક્ષના દ્વાર તરફ આપણે આગળ વધવું છે. એટલે કે એ રીતે જે પ્રમાણે એ ટાઈમમાં થતું, પોતે બધું મૂકી દે છે કોઈને કઈ કીધા વગર. કારણ કે જો કહે તો કોઈને જવા દેવા નતો હોતા, એટલા બધા વચ્ચે પ્રિય રાજા હતા. એટલે કે બધાને કીધા વગર એ રીતે પોતે નીકળી જાય છે.
હવે આપણે પણ છે ને સંસારમાંથી જયારે નીકળવું હોય ને ત્યારે એક પણ આપણા ઇવન ભાગવતમમાં બી આપણે જોશો, જયારે ધૃતરાષ્ટ્રની લોકો પણ જયારે નીકળે છે ત્યારે રાજમહેલમાંથી ત્યારે કોઈને કીધા વગર નીકળી જાય છે. તો આપણે પણ જયારે આવી રીતે જે નિવૃત્તિ લેવી હોય ને, બને ને ત્યાં સુધી છે ને આપણે કોઈને કીધા વગર નીકળવું જોઈએ, કારણ કે નહીં તો પછી આપણે નીકળી જ ન શકીએ. કોઈક ને કોઈક કારણસર આપણને બધા પકડી લે. કોઈક તો કે મારે લેવાનું બાકી છે તો આવું, તો પેલા મને મારો હિસાબ ચૂકતો કર પછી જા. એટલે આવા બધા કંઈક ને કંઈક ચાલતું જ રહેવાનું છે. આ તો જસ્ટ ટુ બી ઓન લાઇટર સાઇડ, કે આવી રીતે જયારે ભરત મહારાજ ડિસાઇડ કરે છે, જંગલમાં જાય છે, અલગ અલગ યજ્ઞો કરે છે અને એ રીતે ભગવાનની પ્રાપ્તિ અને મુક્તિ માટે કોશિશ કરે છે, પ્રયત્ન પોતાના આગળ વધારે છે. હવે એક દિવસ થાય છે શું, જયારે યજ્ઞ કરતા હોય છે ત્યારે એમની સામે એક ઝરણું જાતું હોય છે. એ ઝરણું શું હોય છે, એ ઝરણુંમાં એક જોરથી જોવે છે કે હિરણ ભાગતું ભાગતું આવે છે. અને એ ઝરણું આપણે સામે અહીંયા તમે જોઈ શકો છો, ઝરણું વચ્ચે જાય છે આ પાર અને ઓલું પારની વચ્ચેથી. ત્યારે એ હિરણ આપણે આ પારથી લઈને ઓલી પાર કૂદે છે. શું કામે કૂદે છે? કારણ કે એની પાછળ એક બીજું હિંસક પ્રાણી આવતું હોય છે જેનો શિકાર કરવા માંગતું હોય છે. અને એ કૂદે છે ત્યારે જોગાનું જોગ શું થાય છે કે એ હિરણ ત્યારે ગર્ભવતી હતું. એટલે કે જેમ પ્રીમેચ્યોર ડિલિવરી થાય ને એવી રીતે શું છે, એનું બચ્ચું જે છે એ આ ઝરણામાં પડી જાય છે અને ઓલું હિરણ આગળ પાર કૂદી જાય છે. અને એ પ્રમાણે પોતે ઘણું ડરેલું હતું, કારણ કે એનો પોતાનો જાન બચાવ હતો. અને એની સાથે સાથે એની અંદરમાં જે ગર્ભમાં જે બચ્ચું હતું એનું બી જાન બચાવવાનું હતું. અને આ રીતે જયારે કોઈ હિંસક પ્રાણી પડેલું હોય એની પાછળ, તો કેવી તકલીફમાં અને બધામાં હોય આપ સમજી શકો છો. અને એમાં ને એમાં જ એ કૂદે છે અને ઘાયલ બી થાય છે. પ્રીમેચ્યોરિટી ડિલિવરીના કારણે ઘણું બધું એવું બધાને ઈજા ને એવું બધું બી થાય છે. અને એ હિરણ પછી ત્યાં મૃત્યુ પામે છે. અને આ જે બધી આખી ઘટના એના સામે થાય છે, ભરત મહારાજની સામે, ક્ષણભરમાં આખી ઘટના ઘટિત થઈ જાય છે. આપણે પછી ભરત મહારાજ ત્યાંથી ઉઠે છે અને જયારે જોવે છે કે બચ્ચું જે ત્યાં પડેલું છે ઝરણામાં, એમની સામે જેમનો જન્મ થયો બચ્ચાને ઉપાડે છે અને પછી એની સારી રીતે સાર સંભાળ લે છે, એની કાળજીપૂર્વક લે છે, એને થોડું ઘણું મોટું કરે છે, ખાવા પીવાનું બધું આપે છે, એ પ્રમાણે બધું કરે છે. પણ આ બધી પ્રોસેસમાં થાય છે શું, તો કે ભાઈ એની સાથે એને પ્રીતિ બંધાઈ જાય છે. જેમ આપણે કહીએ ને કે ભાઈ ચાલો ગયા તો સહી ત્યાં, પણ ત્યાંથી પછી હજી પાછી કંઈક બીજા ટાઈપનું બધું અનુભવવાની પ્રમાણે માયામાં ફસાઈ ગયા. એટલે કે એની સાથે એને હરણ સાથે પ્રીતિ બંધાઈ જાય છે. એને પૂછે, બેટા તે ખાધું, બેટા તે ફર્યું, બેટા તે આમ શું, બેટા તે શું, જેમ પોતાનું બાળકો એવી રીતે. જેમ આપણે જોઈએ છીએ કે આપણા ઘણી વાર આપણે પેટ તરીકે આપણે હોય તો કૂતરા બિલાડું, તો આપણે એની સાથે વાતચીતો કરતા હોઈએ, બોલતા કરતા હોઈએ, બધું કરતા હોઈએ એવી રીતે. એટલે પ્રીત બંધાઈ જાય છે. હવે એક દિવસ હિરણ છે, હિરણને તો ભાઈ એને કેટલું ગમે, અને આજુબાજુમાં જંગલ ને વન ને બધું જે છે, તો એ તેના સ્વભાવ પ્રમાણે ત્યાં પોતે જાય છે આરામ કરવા, રખડવા ને બધું જે કરવા. અને પણ એક દિવસે શું થાય છે, ને આવતા આવતા મોડું થઈ જાય છે અને સંધ્યા થઈ જાય છે અને અંધારું થઈ જાય છે. ત્યારે ભરત મહારાજને ફરીથી ચિંતા લાગે છે. અને એટલું સરસ રીતે પ્રમાણે એને પાડું પોઈશું તો બધું હતું, પ્રીત લાગી ગઈ હતી, લાગણી લાગી ગઈ હતી, હિરણનો મોહ લાગી ગયો હતો કે ભાઈ ક્યાં ગયું હશે હિરણ, કાંઈ પાછું કોઈ એનો શિકાર તો નહીં કર્યું હશે, પાછું ઘાયલ તો નહીં થઈ ગયું હશે, મૃત્યુ તો નહીં પામ્યું હશે. આવી રીતે બધી ચિંતામાં અને ચેતનામાં એ રાતના ટાઈમમાં એને ગોતવા નીકળે છે. અને હવે જયારે ગોતવા નીકળે છે ત્યારે જે પ્રમાણે જંગલ ને બધું હોય, પાણા પથરા ને બધું હોય, તો એમાં એક પાણામાં કે એક પથરામાં એમનો પગ આવી જાય છે અને પોતે પડી જાય છે. અને એવી સ્થિતિમાં પડે છે કે ત્યારે એનું ઓન ધ સ્પોટ ડેથ થઈ જાય છે. તો હવે જયારે એમનું ડેથ થાય છે ત્યારે એના મનમાં કેવા વિચારો હતા કે હિરણ ક્યાં ગયું હશે, કેવી રીતે થયું હશે, કોઈ ઘાયલ તો નહીં કરી દીધું હશે, મૃત્યુ તો નહીં પામ્યો હશે, પાછો એનો કોઈ શિકાર તો નહીં કર્યો હશે, કોઈ જંગલી જાનવર અથવા કોઈ બીજા શિકારીએ તો નહીં કર્યો હશે. આવા ને આવા બધા એના મનમાં વિચારો ને બધા પ્રમાણે ચાલતા હોય છે. તો જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આપણને આગલા શ્લોકમાં કે ભાઈ જે ભાવનું સ્મરણ કરે છે એવા જ ભાવને તે નિશ્ચિતપણે પ્રાપ્ત થાય છે. તો એ જ રીતે આવા જ બધા ભાવ, હિરણના જ ભાવ બધા ભરત મહારાજના મનમાં હતા. અને એવા જ ભાવથી જયારે મૃત્યુ પામે છે તો ડેફિનેટલી એમનો પછીનો જન્મ બી હિરણ તરીકે થાય છે. પણ ડેફિનેટલી બહુ પુણ્ય આત્મા હતી કે જેથી કરીને એમને ભગવાનની કૃપાથી પોતાનો પાછલો જન્મ યાદ રહે છે, એને ભૂલી નથી શકતા. એટલે કે જે પ્રમાણે એને બધું ભોગવવાનું હતું હિરણના જન્મ પ્રમેય શરીર તરીકે, એ ભોગવીને ફરીથી પાછું તરત મનુષ્ય જન્મ પ્રાપ્ત કરે છે. અને એમાં એમનું નામ જળ ભરત થાય છે. જળ ભરત એટલા માટે કે ભાઈ એ ટાઈમને એકદમ જળ જેવા થઈ જાય છે, કે કાંઈ બોલતા નથી કે કાંઈ કરતા નથી પ્રમાણે, કે ભાઈ એને ફરીથી એને સ્મરણ હોય છે કે ભાઈ આવી ભૂલ ફરીથી ન કરી બેસું એટલા માટે. અને એ જળ ભરતના જન્મમાં એને ત્યારે મુક્તિ અથવા મોક્ષ પ્રાપ્ત થાય છે. આથી આપણે ભરત મહારાજની સ્ટોરી કે જેમાં આપણને જાણી શક્યા આ શ્લોકના સંદર્ભમાં કે ભાઈ જેવું જેવું સ્મરણ કરે છે એવો ભાવને નિશ્ચિતપણે પ્રાપ્ત થાય છે. એ રીતે આપણે
હવે જોઈએ આપણે કે ભાઈ એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ હવે 7મા શ્લોકમાં અર્જુનને કહે છે કે તેથી હે અર્જુન, સો ધેરફોર હેન્સ, તારે સદા કૃષ્ણ રૂપમાં મારું ચિંતન કરતું રહેવું અને તે સાથે યુદ્ધ કરવાનું તારું નિર્ધારિત કર્તવ્ય પણ કરવું જોઈએ. એટલે અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણ બે ચીજ સ્પેસિફાઈ કરીને કહે છે. એક તો શું, કન્ટિન્યુઅસલી મારું ચિંતન કરવાનું, અને બીજું શું કે ભાઈ જે તારો અત્યારે ક્ષત્રિય ધર્મ છે, જે તારો સ્વધર્મ છે, અથવા તો ભગવાને સૂચવેલું માર્ગ છે, એટલે કે એ જે નિર્ધારિત કર્તવ્ય પણ તારે કરવું જોઈએ અને યુદ્ધ કરવાનું અત્યારે તારું નિર્ધારિત કર્તવ્ય છે કરવાનું. હવે તમે કહેશો કે કન્ટિન્યુઅસલી ચિંતન કરીને કેવી રીતે યુદ્ધ લડે, એટલે કે શું હે કૃષ્ણ કરીને શું બાણ છોડે? એટલે એવું તો ન હોય, પણ શું કે ભાઈ આપણે જે કાંઈ પણ કાર્ય ને બધું કરતા હોઈએ, બેક ઓફ ધ માઇન્ડ આપણે છે ને હંમેશા ભગવાન શ્રી કૃષ્ણનું ચિંતન ચાલતું જ હોવું જોઈએ. અને આના સંદર્ભમાં હું આપને કહીશ કે આપણે માની લો કોઈ બી કામ કરતા હોઈએ, એકવાર આપણે શું છે જ્યારે હરિનામનો જપ કરતા હોઈએ, આપણે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, જ્યારે માળાને બધું જપતા હોઈએ ત્યારે આપણે થોડું ઘણું જોશથી બોલીને એ પ્રમાણે કરીએ અને એ પ્રમાણે કરતા હોઈએ, કારણ કે આપણે જે પ્રમાણેનો નિયમ લીધેલો હોય એ પ્રમાણે આપણે માળા કરતા હોઈએ ડેઈલી. પણ હવે માની લો આપણે માળા નથી કરતા અથવા રસ્તામાં ચાલીએ છીએ કે કંઈક એવું કંઈક કામ કરીએ છીએ, તો શું છે ત્યારે આપણે પેલા જ્યારે જપ કરતા હોય ત્યારે આપણા હોઠ હલે, અવાજ નીકળે, આપણને સંભળાય, બધું થાય આપણે. પણ જ્યારે આપણે સાયલેન્ટ મોડમાં છે ને આપણે એક જાતની આવી રીતે સરસ રીતે પ્રેક્ટિસ કરેલી હોય ને, તો તમે જેનો અનુભવ જો, તમે જે લોકો રેગ્યુલરલી કરતા હશે ને ખબર હશે કે પોતે શાંત હશે ને ચૂપ હશે ને, તો એના છે ને અંદરમાંથી છે ને મંત્રનો આપ જાપ નીકળતો જ હશે કન્ટિન્યુઅસલી. એવું થશે કે ભાઈ હોઠ નથી હલતા, અવાજ નથી નીકળતો, કાંઈ નથી થતું, તો એના મનમાં એ કન્ટિન્યુઅસલી એમ લાગે છે કે મારો જાપ ચાલે જ છે, કારણ કે પછી તેને ત્યારે હોઠ નથી બોલતા. અને એ તો એક આપણે પ્રેક્ટિસ કેળવી લીધેલી હોય, પછી જો કન્ટિન્યુઅસલી ચિંતન કરવાનું આપણે ધ્યાન ધરી લીધેલું હોય, તો બીજા કોઈ કાર્યમાં બી આપણે પ્રવૃત્ત થયા હોઈએ, એ ઓટોમેટિકલી આપણી અંદર છે ને એક જાતની જેમ સાયલેન્ટ ટેપ રેકોર્ડર કેમ ચાલુ થઈ જાય, એ રીતે આપણને સરસ મજાનો આપણો મંત્રો જાપ છે ને ઓટોમેટિકલી ચાલ્યા કરે છે, અને એવી આપણને અનુભૂત થાય છે. જો એવી સ્થિતિમાં જ્યારે આપણે કરતા હોઈએ બધા કર્મ અને એ પ્રમાણે આપણે જીવતા હોઈએ, તો જ્યારે પણ એવી કોઈ પરિસ્થિતિ આવે ને, ત્યારે છે ને એ જ અવાજ છે ને મેગ્નિફાઈ થઈ જાય, એટલે કે એક જાતનું એમાં પછી લાઉડ સ્પીકર અથવા એમ્પ્લીફાયર લાગી જાય ને, એ તરત ને તરત આપણે મોઢામાંથી નીકળી જાય હે રામ કે હે કૃષ્ણ કે એવું કાંઈ બી આપણે જે મંત્રોનું ઉચ્ચારણ કરતા હોય ત્યારે. એટલે એ જ રીતે આપણે શું છે કન્ટિન્યુઅસલી પ્રેક્ટિસ કરવાની છે, અને આવી રીતે જો પ્રેક્ટિસ કરેલી હશે તો પણ એ મૃત્યુકાળ જ્યારે આવશે, એવો કોઈ સમય બી ક્યારેક આવશે, ઓટોમેટિકલી નામ આપણા મોઢામાંથી નીકળવાનું જ છે, એના સિવાય બીજું કાંઈ નહીં નીકળે. એટલે કે આ રીતે ભાવ આપણે કેળવવો જોઈએ. પછી કે છે તારા કાર્યોનું મને સમર્પણ કરીને અને તારા મન તથા બુદ્ધિને મારામાં સ્થિર કરીને તું નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરીશ. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ એ પણ એડ કરે છે કે જે પણ આપણે કર્મને બધા કરીએ છીએ એ આપણે ભગવાનને અર્પિત કરવાના અથવા સમર્પિત ભાવનાથી કરવાના છે, અથવા તો કૃષ્ણમય ભાવના યુક્ત થઈને આપણે કર્મ કરવાના છે. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા સૂચવે છે, જે આપણને 3જા અધ્યાય અને 5મા અધ્યાય કર્મયુગમાં સરસ રીતે સમજાવ્યું તે પ્રમાણે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બીજી પરિસ્થિતિ બી કહે છે કે હે પાર્થ, જે મનુષ્ય પોતાના મનને મારું સ્મરણ કરવામાં સદા મગ્ન રાખીને અવિચળ ભાવથી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર રૂપે મારું ધ્યાન કરે છે, તે નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરે છે. એટલે કે માની લો પેલા ભગવાન શ્રી કૃષ્ણ કર્મ અને ભક્તિની સાથે એડ કર્યું હતું કે આવી રીતે જો કોઈ કરે તો, હવે એને ખાલી સ્પેસિફિકલી અલગ તારવીને બી આપણને સમજાવી દીધું કે કન્ટિન્યુઅસલી આવી રીતે જો પોતાના મનને મારું સ્મરણ કરવામાં સદા મગ્ન રાખીને અવિચળ ભાવથી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર રૂપે ધ્યાન કરે છે, તો એને નિશ્ચિતપણે પ્રાપ્ત કરે છે. પેલા આખું કમ્બાઈન કરીને આપણને કીધું, હવે એક પર્ટિક્યુલર ચીજ જેના ઉપર આખો જે આધારિત છે એ ભગવાન શ્રી કૃષ્ણ અલગ તારવીને બી આપણને કહી દીધું. હવે એના સંદર્ભમાં બી આપણે એક સ્ટોરી લેશું કે આવી રીતે શું કઈ રીતે થાય. પેલા તો જેવું સ્મરણ કર્યું એવો ભાવ પામ્યા, બરાબર છે. હવે માની લો આવી રીતે આપણે સ્મરણ કરતા હોઈએ તો કેવો ભાવ મળે છે, એના સંદર્ભમાં બી આપણે અજામિલની સ્ટોરી લેશું આપણે. તો કદાચ મારા ખ્યાલથી એ બધા ભક્તોને થોડું ઘણું આઈડિયા હશે જ આપણે, અને ડેફિનેટલી આનો વિડીયો બી આપ જોઈ શકો છો. સંક્ષિપ્તમાં આપણે લઈ લઈએ. અજામિલ નામના એક બહુ મોટા બ્રાહ્મણ હતા, ઉચ્ચ કોટીના બ્રાહ્મણ હતા, અને એ બ્રાહ્મણ ખાલી જન્મથી નહીં પણ કર્મે પણ બ્રાહ્મણ હતા, અને એમના પિતા પણ એ આખા નગરમાં ને બધા બહુ મોટા ઉચ્ચ કોટીના બ્રાહ્મણ તરીકે પ્રખ્યાત હતા. એમનો પુત્ર આપણે અજામિલ બી એ રીતે સારો એવો પ્રખ્યાત પર કરેલો હતો. હવે એક દિવસ થાય છે શું કે ભાઈ જંગલમાં લાકડા કાપવા જાય છે. હવે જંગલમાં લાકડા કાપવા જાય છે ત્યારે એ પ્રમાણે આવી ટાઈપનું કંઈક દ્રશ્ય જોવે છે
કારણ ખી ખી હા હા એવું બધું કંઈક અવાજ આવતો હોય છે એટલે એને જોવાની ઈચ્છા થાય છે. એટલે કે ઝાડની પાછળ જોઈને આવી જોવે છે કે ભાઈ એક પુરુષ અને સ્ત્રી એકબીજાને આલિંગન કરતા હોય છે. અને હવે જેવું આ જોયું નથી અને કે ભાઈ માયા ત્યાં જકડી નથી અથવા માયા પકડી નથી. જ્યારે આપણા મનમાં આવા કોઈ દુવિધા અથવા કોઈ આવા વિચારો આવે ને ત્યારે માયા સૌથી પહેલા એટેક કરે આપણને. પણ જો સારા વિચાર ને બધું હોય ને તો એ પ્રમાણે માયા પણ છે ને આપણને એટેક કરતા ડરે. એટલે કે ત્યારે બ્રાહ્મણના મનમાં આવો વિચાર આવ્યો ને કે ભાઈ એકવાર જરાક જોઈ તો લઉં, એટલે કે લઈપસો બસ એવી રીતે. અને જેવો લઈપસો નથી પ્રમાણે માયા એટેક કરી અને એ આ પ્રમાણે દ્રશ્ય જોવે છે. એટલે હવે આ અજામિલને એ યુવતી પ્રત્યે આકર્ષણ થાય છે અને એ યુવતીને કહે છે કે ભાઈ તું મારા ઘરે ચાલ, મારી સાથે રહે. અને અજામિલજી પણ પોતે વિવાહિત હતા. એમના ઘરમાં પણ એમના માતા પિતા હતા, એમને સુંદર સ્ત્રી બી હતી. તેમ છતાં બી આના તરફ આકર્ષાય છે. અને એ સ્ત્રી કોણ હતી? તો કે એ ગામની વેશ્યા હતી. હવે એ કહે છે કે ભાઈ હું તારી સાથે કેવી રીતે રહું? ગમે તેમ કરીને મનાવી પટાવીને કરીને પોતે ઘરમાં તો લઈ આવે છે. ઘરમાં આવીને બી પછી પ્રમાણે બધું સીન ક્રિએટ થાય છે. બધું સૌ પ્રથમ તો પેલા માતા પિતા બી ના પાડે છે કે ભાઈ આપણા ઘરમાં બધું ન ચાલે ને કેવી રીતે થાય ને બધું. કાં તો અમે રહીએ કાં તો પછી તો આ સ્ત્રીને આ ઘરમાંથી કાઢ. અજામિલ તો કે ભાઈ ના, હું તો એને પ્રેમ કરું છું, એના મોહમાં આવી ગયો છે, આમ છે ને તેમ. એટલે કે માતા પિતા ઘર છોડીને વયા જાય છે. પછી સ્ત્રી પણ બિચારી એમની જે પત્ની હતી એ પણ ઘર છોડીને વહી જાય છે. અને બધા લોકો એ પ્રમાણે ઘર છોડીને વયા જાય છે. અને પછી અજામિલ સ્ત્રીને ભોગવે છે. લગભગ 30 વર્ષ સુધી સ્ત્રીને ભોગવે છે. અને એના ફળ સ્વરૂપે એમને 10 સંતાન થાય છે. અને એમાં 10મા સંતાનનું આપણે શું થાય છે, જોગાનું જો કે છેલ્લું જે સંતાન હતું 10મું સંતાન, એમનું નામ નારાયણ હોય છે. આપણે હવે જયારે આ બધી રીતે પોતે ઉંમર થઈ ગયું, બધું થઈ ગયું અને જયારે અંતકાળ સમય આવ્યો હોય છે ત્યારે અંતકાળે પોતે કે ભાઈ જવાનો સમય આવ્યો છે એ પ્રમાણે શું છે, બધા યમદૂતના દૂતો આવે છે. એટલે કે યમદૂતો આવે છે. યમ રાજાના દૂતો એટલે કે યમદૂત. આ બધા યમદૂતો છે. આપણે યમદૂતો આવે છે અને એ પ્રમાણે આને લઈ જવાની પોતે કે છે કે ભાઈ ચાલો હવે તમારો અંત સમય આવી ગયો છે, તમારે મારી સાથે આવવું પડશે. ત્યારે જેમ આપણે શું છે કે બધાને પોતાનું નાનું સંતાન અથવા તો છેલ્લું બાળક જે હોય એ વધારે વાલું હોય બાકી બધા કરતા. એટલે એ પ્રમાણે આ તો શું કે ભાઈ આને નારાયણમાં એમાં એટલી બધી પ્રીતિ બંધાઈ ગઈ હતી કે આખો દિવસ નારાયણ નારાયણ નારાયણ, તે ખાધું નારાયણ, તે પીધું નારાયણ, તે સુધું નારાયણ, તે આમ કર્યું નારાયણ. એટલે એ બાને બી ભગવાન શ્રી કૃષ્ણનું નામ તો લેવાય છે, ચાલો નારાયણ નારાયણ કરીને. અને એ રીતે ત્યારે આ જે અજામિલ છે ત્યારે એ નારાયણને યાદ કરે છે. એટલે કે શું કે એના પુત્રને યાદ કરે છે. પણ આજે અજામિલજી બધા ઉચ્ચ કોટીના બ્રાહ્મણ હતા, પુણ્ય કર્મ તો કર્યા હતા. આ એક એવું પાપ કૃત્ય એને કરી લીધું. એટલે કે બધા પુણ્ય કર્મ બી સારા એવા હતા. એટલે કે જયારે આ ભાવથી નારાયણને પાછું બોલાવે છે પોતાના અંત સમયે, ત્યારે કૃષ્ણ ભગવાનના એટલે કે કૃષ્ણ દૂતો બી બધા આવી જાય છે. અને એ પછી યમરાજાની સાથે આપણે ત્યારે એ પ્રમાણે એ ટાઈમમાં ઘણી બધી ચર્ચા થાય છે કે આ તો આવા પાપ કર્યા છે, આમ કર્યા છે, તેમ કર્યા છે. તેમ છતાં કૃષ્ણ દૂતો કહે છે કે ના ભાઈ છે તો પુણ્યાત્મા, અંતકાળે પણ મને યાદ કર્યો છે. જેમાં દ્રૌપદીએ આપણને પોતાના વિટમડાના સમયે ભગવાન શ્રી કૃષ્ણને કેવા સરસ રીતે યાદ કરી, તો ભગવાન શ્રી કૃષ્ણ પણ એને મદદ કરી. એ રીતે પણ જયારે નારાયણને યાદ કરે છે, કૃષ્ણદૂતો આવે છે, ધર્મની બધી ચર્ચા થાય છે યમદૂતો અને કૃષ્ણદૂતો વચ્ચે. અને અંતે પછી યમદૂતોને ભગાડી દે છે આપણે કૃષ્ણદૂતો, અને અજામિલને આપણે બીજો અવસર મળે છે. એ પ્રમાણે આપણે કહી શકીએ. અને અજામિલ ત્યારે સમજી જાય છે કે ભાઈ મેં મારા જીવનમાં બહુ મોટી ભૂલ કરી. આપણે કે મેં મારા માતા પિતાને કાઢી નાખ્યા, મારી આપણે પત્નીને આપણે જે સરસ મજાની સેવા કરતી હતી, બધું કરતી હતી, એને મેં આવી રીતે કાઢી નાખી. અને આ એક વેશ્યા સાથે મેં આવી રીતે કર્યું. આ બધું પોતાને ઘણી બધી પોતાની ભૂલો થાય છે. અને એના પ્રાયશ્ચિત રૂપે પછી હરિદ્વાર જાય છે. હરિદ્વાર જઈને પોતે તપસ્યા કરે છે. અને કઠોર તપસ્યાના અંતે પછી ફરીથી પાછા કૃષ્ણદૂતો બધા આવે છે અને એમને ઉદ્ધાર કરે છે અથવા મુક્તિ અને મોક્ષ મળે છે. એટલે કે આ રીતે જેમ ભગવાન શ્રી કૃષ્ણએ કીધું ને આપણને આગલા શ્લોકોમાં કે ભાઈ જે અવિચળ ભાવથી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું મારું ધ્યાન ધરે છે તે નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરે છે. એટલે કે આવી રીતે જયારે ધ્યાન ધર્યું હતું અજામિલે, તો એના લાઈફમાં બીજો સેકન્ડ ચાન્સ આવ્યો. તો આપણી લાઈફમાં આનાથી ઉપરથી આપણે લર્નિંગ શું લેવાની છે કે ભાઈ આપણી લાઈફમાં બી છે ને આપણા આવા સેકન્ડ ચાન્સ આવે છે, ઘણી વાર આવે છે. આપણને એવી અંતસ્ફૂર્ણા થાય છે. અને એ અંતસ્ફૂર્ણાને બધાને છે ને આપણે કેચ કરવાની છે. આપણે સ્ટોરીનો ને બધાનો તાત્પર્ય મેઇન ઈ જ છે. કારણ કે એ આપણે જો ભાવને બધાને આપણે કેચ કરી શકીએ, આપણી લાઈફમાં આવો કોઈ આપણને બીજો સેકન્ડ ચાન્સ મળેલો હોય આપણે, અને જે મજા મિલે એને યુટિલાઇઝ કર્યો, આપણે પણ એવી રીતે એનો સદુપયોગ કરીએ અને એવી રીતે ભગવાનનું સ્મરણ કરવામાં આપણે બાકીની જિંદગી કાઢી નાખીએ, અને એ રીતે ભગવાનનું આપણે સ્મરણ કરતા કરતા જો આપણો દેહ ત્યાગ કરીએ, તો આપણા માટે પણ મોક્ષ અને મુક્તિ મળી શકે છે આપણને. પણ એનાથી વિપરીત બધું થાય છે શું આપણે
ઓકે, તેજસ પ્રભુજીનો જવાબ હતો. ઓકે, નો પ્રોબ્લેમ. ચલો, તો આ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જો આપણને આવું ક્યારે આ લાઈફમાં બીજો સેકન્ડ ચાન્સ મળે તો આપણે બી એને યુઝ કરવાનો છે. હવે આપણે જોઈએ કે આ જે પ્રમાણે પછી ત્યારે કૃષ્ણ ભગવાન પાછા આવે છે અને અજામિલને આપણે ઉદ્ધાર કરે છે, એનો છે આપણે પિક્ચર. હવે આ રીતે આપણે જયારે ધ્યાન ધરીએ, માની લો આપણને એવો સેકન્ડ ચાન્સ મળ્યો આપણી લાઈફમાં અને આ રીતે આપણે નિશ્ચય કર્યો કે ના હવે તો મારે આવી જ રીતે ભગવાનનું ધ્યાન ધરવું છે, તો એના માટે આપણે કેવી રીતે ધ્યાન ધરવું જોઈએ એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને એક સરસ મજાની આપણને અહીંયા ગાઈડન્સ આપે છે. મનુષ્યને જોઈએ કે પરમ પુરુષનું ધ્યાન સર્વજ્ઞ એટલે કે બધાના જ્ઞાતા છે, એવી રીતે પુરાતન એટલે અનાદિકાળથી ચાલ્યા આવે છે, નિયંતા એટલે કે જેનો અંત નથી એટલે કે નિયંતા, અને બધાના નિયામક કરતા બી છે એટલે એ રીતે બી આપણે નિયંતા થઈ શકીએ. અને લઘુમતથી પણ લઘુતર એટલે કે આપણે જોઈએ છીએ કે ભાઈ આત્મા રૂપી એટલે કેટલું નાનામાં નાનું છે, આપણે માઇક્રોસ્કોપમાં બી ન આવી શકે એ રીતે એટલા લઘુત્તમમાંથી બી લઘુતર. સર્વના પાલન કરતા એ પણ આપણે જાણી ગયા, 7મા અધ્યાયમાં બી જાણી ગયા, સર્વના ધારણ કરતા, પાલન કરતા, પોષણ કરતા ભગવાન શ્રી કૃષ્ણ એક જ છે. સમસ્ત ભૌતિક પ્રકૃતિથી પરે, કારણ કે ભૌતિક પ્રકૃતિ જેમાં છે ત્રિગુણી માયા ને બધું એમના થકી જ છે, આપણે ઈ એમના હેઠળ નથી પણ ત્રિગુણી માયા એમના હેઠળ છે, કારણ કે ઈ જ એમના રચય કરતા છે. અચિંત્યનો આપણે બે રીતે લેવાનું છે. એક તો શું કે ભાઈ આપણે પોતે જેટલું ચિંતન કરીએ એના માટે એટલું ઓછું છે એટલે કે અચિંત્ય થઈ શકે. અને બીજું ચીજ એવી રીતે કે એટલા વ્યાપક અને એટલે કે અસીમ છે આપણે, એટલે કે બીજા શબ્દોમાં કહીએ કે ઇન્ફાઇનાઇટ આપણે, એટલે કે આપણે એને માપી નથી શકતા, એટલે કે ઈ ભાવ રીતે બી આપણે અચિંત્ય છે. તથા નિત્ય પુરુષના રૂપમાં એટલે કે દેહધારી રૂપમાં આપણે ભગવાનની ભક્તિ અને સ્તુતિ કરવી જોઈએ. તેઓ સૂર્ય સમાન તેજસ્વી છે. ઇવન સૂર્ય ભગવાનનું જે તેજ છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ છે. એ પણ આપણને ગયા શ્લોકમાં સમજાવ્યું હતું, સૂર્ય અને ચંદ્રનું તેજ છું. દિવ્ય છે, ડેફિનેટલી દિવ્ય છે, કારણ કે પરમાત્મા આપણે છે અને આ ભૌતિક પ્રકૃતિથી પર છે, એટલે કે ત્રિગુણી માયા જે છે એનાથી બધાથી પર છે. એટલે કે આવા બધા ભાવો આપણા મનમાં લાવી, જેમ આપણે 7મા અધ્યાયના 30મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે સર્વજ્ઞ રીતે બધી રીતે મને માને છે, બધાના પાલન કરતા, પોષણ કરતા, એવી રીતે તો અંતકાળે મૃત્યુ સમયે મારું ધ્યાન ધરી શકે છે. એ જ ચીજ આપણે કહી શકીએ કે ભગવાન શ્રી કૃષ્ણ આખું ડિટેલમાં અહીંયા સમજાવે છે. ત્યારે શોર્ટમાં કીધું તો એ 7મા અધ્યાયના 30મા શ્લોકમાં અત્યારે આખો ડિટેલમાં સમજાવે છે કે આવી રીતે મને સર્વજ્ઞ રીતે બધી રીતે જાણી શકે છે, આવા બધા ભાવો મારા મનમાં લાવી શકે છે, અને એવા ભાવોથી મને આપણે મારી સ્તુતિ કરી શકે છે અથવા મારું સ્મરણ કરી શકે છે. એટલે કે આપણે જોઈ શકો છો સરસ મજાનું ભગવાન શ્રી કૃષ્ણનું દેહધારી રૂપ છે. આવા રૂપમાં આપણે ભગવાન શ્રી કૃષ્ણનું સ્મરણ કરી શકીએ, અને સાથે સાથે એમના લાક્ષણિકતા બી બધી આવી ધ્યાનમાં રાખવી જોઈએ. એવી જ રીતે આપણે દેવી દેવતાઓ પણ બધા ભગવાન શ્રી કૃષ્ણની સ્તુતિ કરે છે. અહીંયા બ્રહ્માજી સ્તુતિ કરે છે વિષ્ણુ ભગવાનની, અહીંયા ભગવાન મહાદેવ જે આપણે શંકર ભગવાન છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણની સ્તુતિ કરે છે. હવે આ બધું કર્યા પછી જયારે ભગવાન શ્રી કૃષ્ણનું રિઝલ્ટ બતાવે છે કે એનું ફળ શું પ્રાપ્ત થશે, તો એ કહે છે કે મને પ્રાપ્ત કર્યા પછી મહાપુરુષો કે જેઓ ભક્તિ યોગી છે, તેઓ અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણ ફરીથી મેન્શન કરે છે કે જેઓ ભક્તિ યોગી છે, તેઓ દુઃખમય એવા ક્ષણભંગુર જગતમાં કદાપી પાછા આવતા નથી, કારણ કે તેમને પરમ સિદ્ધિ પ્રાપ્ત થઈ ગઈ હોય છે, એટલે મોક્ષ અથવા મુક્તિ મળી ગઈ હોય છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ફરીથી પછી કોઈ આપણે આ દુનિયામાં મૃત્યુલોકમાં પાછા આવતા નથી અને ફરીથી જન્મ મૃત્યુ જરા વ્યાધિની તકલીફ આપણે વેઠવી પડતી નથી. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ પોતાના ધામ વિશે બી આપણને થોડું ઘણું કહેશે, એ બી આપણે જાણીએ. પહેલા ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે 16મા શ્લોકમાં, હે અર્જુન, આ ભૌતિક જગતમાં સર્વોચ્ચ લોકથી માંડીને નિમ્નતમ લોક સુધીના બધા જ દુઃખોના સ્થાન છે, અને જ્યાં વારંવાર જન્મ તથા મરણ થાય છે. એટલે કે આમાં બધા સ્વર્ગલોક બી આવી ગયા અને મૃત્યુલોક બી આવી ગયા, એટલે કે બધા લોકો એટલે કે શું ટોટલ 14 લોક હોય છે. એ પણ આપણે જોશું ક્યાં ક્યાં બધા લોક છે એ પ્રમાણે. પરંતુ હે કુંતી પુત્ર, જે મનુષ્ય મારા ધામને પામે છે તે કદાપી પુનઃજન્મ પામતો નથી. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે. હવે આપણે શોર્ટમાં જોઈ લઈએ કે આ જે 14 લોક છે જે બધા એ ક્યાં ક્યાં લોક છે. આપણે સ્વર્ગલોક ને નરકલોક તરીકે જ આપણે જાણીએ છીએ, પણ આવી રીતે આપણે 14 લોક છે. આપણું જે છે ઉપરના જે 7 લોક છે આપણે કહી શકીએ કે ભાઈ સ્વર્ગલોકની બધા જે છે એમાં 7મું એકદમ લોએસ્ટ લેવલ આપણું ભૂરલોક એટલે કે આપણે મૃત્યુલોક અથવા પૃથ્વીલોક છે. એનાથી ઉપરમાં ભુવરલોક, સ્વરલોક, મહરલોક, તનલોક, જનલોક, તનલોક, સત્યલોક, આ બધા થઈ ગયા. અને આની ઉપર ભગવાન શ્રી કૃષ્ણનું વૈકુંઠ ધામ છે, એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આગલા શ્લોકમાં કહેશે. અને આપણે જે પૃથ્વી અથવા મૃત્યુલોક છે એની નીચે જે બધા લોક છે એ બધા આપણે નરક તરીકે જાણીએ છીએ. તેમાં આતાલ, વિતાલ, સુતલ, તાલતલા, માતલા, રસતલા, પાતાલા કરીને આ બધા લોક છે. આવી રીતે ગણીને ટોટલ 14 લોક છે આપણા શાસ્ત્ર પ્રમાણે. હવે ભગવાન શ્રી કૃષ્ણ પોતાના ધામ વિશે અહીંયા કહે છે આપણને, એટલે કે આ સિવાય એક અન્ય, એટલે કે આ 14 લોક સિવાય
અને 14 લોકમાં જન્મ મૃત્યુ છે. ઇવન દેવી દેવતાઓનું પણ જન્મ મૃત્યુ છે. આપણે બ્રહ્માજીનું પણ મૃત્યુ થવાનું છે. 100 વર્ષ એમના નિર્ધારિત છે. એ 100 વર્ષ આપણા ટાઈમલાઈન પ્રમાણે નથી ચાલતા, પણ એમના ટાઈમલાઈન પ્રમાણે ચાલે છે. અને લગભગ 311.04 ટ્રિલિયન યરનું છે. એ આપણે ચોથા અધ્યાયમાં જોઈ ગયા હતા. અને ત્યાર પછી ફરી વિનાશ થશે અને ફરીથી પાછું સર્જન થશે. બધાને મ્યુટ કરી દઉં છું. પ્લીઝ પોતપોતાને મ્યુટ રાખજો. એટલે કે આ બધાથી ઉપર, એટલે કે એનાથી 14 લોકથી ઉપર ભગવાનનું સનાતન ધામ છે. અને એ પણ શું કે છે ભગવાન શ્રી કૃષ્ણ, આ સિવાય એટલે કે 14 લોક સિવાય એક અન્ય અવ્યક્ત પ્રકૃતિ છે, એટલે કે અવ્યક્ત છે, જેને આપણે જોઈ શકતા નથી. ઇવન આપણે તો બાકી બધા લોકોને બી જોઈ શકતા નથી, એટલે કે ઉપરના સ્વરલોક ને બધાને બી આપણે જોઈ શકતા નથી, પણ એ પણ ડેફિનેટલી છે આપણે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણે કીધેલું જ છે આ અધ્યાયમાં આપણને એટલા માટે. અને પછી કે છે જે શાશ્વત છે. કયું શાશ્વત છે? એ ભગવાનનું ધામ જે છે એ શાશ્વત છે. અને આ વ્યક્ત તથા અવ્યક્ત પદાર્થથી પરે છે, એટલે કે બધાથી ઉપર છે આપણે. તે સર્વોપરી એટલે કે ટોપ મોસ્ટ, અને કદાપી નષ્ટ ન થનારું, એટલે કે ક્યારેય પણ નષ્ટ થવાનું નથી. આ બાકી બધા લોકો નષ્ટ થવાના છે આપણે. જ્યારે આ જગતમાંનું બધું જ નષ્ટ પામે છે, ત્યારે પણ તેનો ભાગ, પણ તે ભાગ તેમનો તેમ જ રહે છે. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એમનું જે ધામ છે, સનાતન ધામ જે છે, શાશ્વત ધામ છે, કૃષ્ણલોક, વૈકુંઠ લોક અથવા ગોલક તરીકે આપણે જાણીએ છીએ, એ બધાથી સર્વોપરી છે, બધાથી ઉચ્ચતમ છે. અને આ બધું બી નાશ થઈ જાય ત્યારે પણ એ નાશ થતું નથી. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પોતાનું ધામ આપણને વર્ણવે છે. પોતાના ધામ વિશે આપણને ભગવાન શ્રી કૃષ્ણ ઓર થોડી બધી જાણકારી આપશે. આગલા અધ્યાયમાં 15મા અધ્યાયમાં બી આપણે જાણશું કે ત્યાં આપણને કેવી બધી સુખ સગવડો ને બધું બી મળે છે. એ પ્રમાણે જોઈશું આપણે. હવે પછી આપણે જોઈએ, આપણે છેલ્લો શ્લોક છે આપણે આ અધ્યાયનો, એટલે કે જે મનુષ્ય ભક્તિમય સેવાના માર્ગનો સ્વીકાર કરે છે, એટલે કે માની લો જે માણસે ભક્તિમય સેવાનો માર્ગનો સ્વીકાર કરી લીધો છે, ભક્તિમયમાં લાગી ગયો છે, આ બધું જ્ઞાન વ્યાન બધું મેળવીને એ પ્રમાણે. અને પછી કે છે કે તે વેદ, ધ્યાન, તપ, યજ્ઞ, દાન કરવાથી તથા તાત્વિક કે સકામ કર્મ કરવાથી પ્રાપ્ત થનારા ફળોથી વંચિત રહેતો નથી. એટલે કે આપણને ઘણી વાર એમ થાય કે ચાલો ભગવાનની ભક્તિમાં તો લાગી ગયો, પણ મારી સામે જેમ કે આ લોકો બધા શું છે, જ્ઞાન લે છે, આટલું બધું વેદોનું પઠન કરે છે, આટલું બધું તપ કરે છે, આટલું બધું દાન આપે છે, તે લોકો કેવી રીતે, એ લોકોને શું કેવી રીતે ફળ જલ્દી મળી જશે, શું મારાથી આગળ વધી જશે? ક્યારેક તમે જોજો એક સરસ મજાનો વિદ્યાર્થી હોય અને પોતાના સેલ્ફ સ્ટડીમાં માનતો હોય અને ક્લાસમાં સારો એવો આગળ બી આવતો હોય, પ્રથમ બી આવતો હોય, પણ શું જેના કોમ્પિટિટર હોય ને, બીજા સેકન્ડ અથવા થર્ડ અથવા ફોર્થ જે બધા આવતા હોય ને, એ ક્યારેક ક્યારેક શું બધા ટ્યુશન લે. હવે ટ્યુશન લે, આ ક્લાસ લે, ઓલો ક્લાસ લે, અહીંયા જાય, ઓલી લાઇબ્રેરી જાય, આ ચોપડી ઓલી ચોપડી રેફર કરે. એટલે કે શું ભાઈ, એને બધાને થાય ઓલા છોકરાને કે ભાઈ ઓલો મારાથી આગળ તો નહીં નીકળી જાય ને, એને તો આટલું ટ્યુશન લઈ લીધું, ઈ સર તો બહુ ફેમસ છે, આમ છે તેમ છે. એટલે કે એવું આપણને મનમાં ક્યારેક થાય કે હું તો ખાલી ભગવાનની પ્રેમમય ભક્તિ કરું છું, લાગણીપૂર્વક ભક્તિ કરું છું, અને મેં ભક્તિ સેવાનો માર્ગ સ્વીકાર્યો છે, પણ આ લોકો બધા તો આટલું બધું વેદ ધ્યાન કરે છે, જો આટલું બધું એ લોકોને સંસ્કૃત આવડે છે, આટલું બધું એ લોકોનું બધાનું પઠન કરી શકે છે, આટલું બધું સરસ એ લોકો તપ કરે છે, આવા બધા યજ્ઞ કરે છે, આટલી સરસ રીતે દાન બી આપે છે, તો એ શું મારા કરતા આગળ નીકળી જશે? તો એના માટે પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એ બધા ફળોથી પણ વંચિત રહેતો નથી. ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે, કરવા પ્રાપ્ત થનારા, એટલે કે આ બધા ચીજથી પણ જે પ્રાપ્ત થનારા ફળો જે છે એનાથી વંચિત રહેતો નથી, એટલે કે બાકાત રહેતો નથી. કે સોના માટે પછી શું સમજાવે છે આગળ, તે કેવળ એટલે કે ફક્ત ભક્તિ કરવાથી જ ફળો પામે છે. એટલે કે આ બધા કરવાથી પણ જે ફળ મળવાના છે ને, એ ખાલી ભક્તિ કરશે ને તો પણ એને ફળ મળી જશે. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ એ સમજાવે છે. અને અંતે તે સર્વોપરી સનાતન ધામને પામે છે. હવે આના સંદર્ભમાં છે ને આપણને હજી એક બીજો દાખલો આપું, કે જેમ આપણે માની લો આપણે ટ્રેનના ડબ્બા હોય. હવે ડબ્બા હોય બધા, તો એ આપણે યાર્ડમાં પડેલા હોય. યાર્ડમાં જયારે ડબ્બા પડેલા હોય ત્યારે ડબ્બાની કઈ વેલ્યુ હોય, પણ હવે જેવા ડબ્બા એન્જિન સાથે જોડાય ત્યારે જેવી રેલગાડી ટ્રેન આપણે પ્લેટફોર્મ ઉપર આવે ત્યારે બધા લોકો શું કરે, એ સીટમાં જગ્યા મેળવવા માટે દોડે કે ચાલો મને આ ડબ્બામાં જગ્યા મળી જાય, ઓલા ડબ્બામાં જગ્યા મળી જાય, એવી રીતે ભાગે કે નહીં? તો એવી જ રીતે એવું છે કે અહીંયા શું છે, ભક્તિમય સેવા છે ને એ આપણું એન્જિન છે આપણે, અને એની પાછળ આ બધા છે ને ડબ્બા છે આપણે. ઈ છે ને ડબ્બા ઓટોમેટિક જેવું એન્જિન ચાલશે ને, આ બધા ડબ્બા છે ને ઓટોમેટિકલી પાછળ ચાલવાના જ છે. એ બધું પ્રમાણે આપણે આસ્તે આસ્તે જ્ઞાન બી મળતું રહેશે, આસ્તે આસ્તે તપ બી થશે, યજ્ઞ બી થશે, દાન બી જે કરવાનું છે એ બધું થશે. આ બધું ઓટોમેટિકલી ડબ્બા જોડાઈ જશે. પણ જો એન્જિન અલગ પડી ગયું, એન્જિન વિખૂટી પડી ગયો,
તો આ બધા ડબ્બાનું કઈ કામ નથી. આપણે એની પછી કોઈ કામમાં નહીં આવે. એ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પણ કહે છે કે એ બધા થી જે ફળ પ્રાપ્ત ફળ મળવાના છે એનાથી વંચિત રહેતો નથી. એ બધા કેવળ ભક્તિ કરવાથી જ મળી જશે. એટલે ખાલી એન્જિન દોડાવશું ને તો આપણે ડેસ્ટિનેશન ઉપર પહોંચી જશું. ડેસ્ટિનેશન કયું છે? તો કે ભાઈ અંતે સર્વોપરી સનાતન ધામને પહોંચવાનું છે. એટલે કે આપણે શું છે, ડબ્બા નથી બનવાનું, પણ આપણે એન્જિન બનવાનું છે. અને એન્જિન કેવી રીતે બનીએ આપણે? તો કે ભાઈ ભક્તિની સેવા કરીએ ત્યારે આપણે એન્જિન બની શકીએ. અને આવી રીતે જો આપણે એન્જિન બનીને આપણે શરૂ કરશું, આ બધા ડબ્બા ઓટોમેટિકલી જોડાઈ જશે. આપણને એની જરૂરી નહીં પડે. આ રીતે અહીંયા આપણો 8મો અધ્યાય કમ્પ્લીટ થાય છે. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુ એવ ચ પતિતાનાં પાવનાભ્યો વૈષ્ણવયો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. રાધા કૃષ્ણ. ઓકે, ચાલો કોઈ પ્રશ્ન હોય તો બી લઈ શકીએ છીએ આપણે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી, એનો મતલબ એવો છે કે આપણે ભગવાનને બુદ્ધિથી કે મનથી કે ગમે તે માપ્યા વગર કેવળ ને કેવળ ભક્તિ માર્ગે ચાલો તો તમને સરળતાથી પ્રભુ પ્રાપ્ત થાય. જી પ્રભુજી. અંતે નિષ્કર્ષ બધાનો એક છે, તમે એકવાર ભક્તિમાં પરોવાશો ને, જેમ પછી છે ને ડબ્બા ઓટોમેટિકલી જોડાઈ જશે. તમને જ્ઞાન નહીં હશે, માની લો તમને આજે ભગવત ગીતાનું જ્ઞાન નથી, પણ તમે એકદમ શુદ્ધ મનથી, પવિત્ર મનથી, સારી ભાવનાથી, સાચી લાગણીથી તમે ખાલી એક માળા ભગવાનની જપી લેશો ને દિવસમાં નિયમ તરીકે, અને એ પણ જેમ જેમ વધારશો તો આસ્તે આસ્તે આ બધું જે જ્ઞાન ને બધું જે છે ને એ ઓટોમેટિકલી એમાં જોડાશે. ભગવાન શ્રી કૃષ્ણની કંઈક ને કંઈક એવી તમારા ઉપર કૃપા થશે જ કે જેથી કરી, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ એના ભક્તોનો સૌથી સરસ ખ્યાલ રાખે છે. એ જ ચીજ હવે છે ને આપણે આગલા કાલે જે 9મો અધ્યાય છે ને રાજગુહ્ય યોગ, એના 22મા શ્લોકમાં જાણશું કે એની જે જરૂરિયાત છે ને એ હું પૂરી પાડું છું, અને એની પાસે જે છે ને એનું રક્ષણ બી કરું છું. એટલે કે માની લો તમે ભક્તિમાં પરોવાઈ ગયા, તમારી પાસે જ્ઞાન ને બધું નથી અને તમને એની જરૂરિયાત છે, ભગવાન શ્રી કૃષ્ણ તમારા ઉપર કૃપા કરશે અને તમને ઓટોમેટિકલી આપી દેશે. બસ આ એકદમ ગોલ્ડન રૂલ તમે કીધો પ્રભુજી, એકદમ સાચી વાત છે. આ ભક્તિમાં જોડાવાનું છે બસ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. કાલનો અધ્યાય પણ બહુ સરસ છે, રાજગુહ્ય યોગ. હરે કૃષ્ણ પ્રભુ. ચાલો, હરે કૃષ્ણ. ઈશ્વર બધાને. મારાથી એક ચાર્ટ તમે બતાવેલો કે જે બ્રહ્મ છે, કે દાખલા તરીકે અવિનાશી તથા દિવ્ય જીવને આપણે બ્રહ્મ કહીએ, તો એ પ્રકારનો જે ચાર્ટ 14 કે 13 પ્રશ્નનો જે હતો એ મારો લખવાનો રહી ગયો છે. ઓકે, આપ ફરીથી જોવા ઈચ્છો છો એ ચાર્ટ? એટલે જે ભગવાન શ્રી કૃષ્ણ જે બધા જવાબ આપ્યા એ જ ને, 8 પ્રશ્નોના શોર્ટમાં જે હતો, ફરીથી આપ જોવા માંગો છો? ઓકે, દેખાડી દઉં છું. જે માતાજી આપની સમક્ષ આવી ગયો હશે. તો આપ નોંધ કરી શકો છો. ઇન ધ મીન ટાઈમ બીજા કોઈને કોઈ પ્રશ્ન હોય તો પૂછી શકે છે. માતાજી નોટ કરે ત્યાં સુધી મ્યુટ કરી દઉં છું. હરે કૃષ્ણ. બીજા કોઈ પ્રશ્ન? ઉર્વશી માતાજી, જયશ્રી પટેલ માતાજી, અવની પ્રભુજી, નિલેશ પ્રભુજી, નૈના માતાજી, મોક્ષ માતાજી, દીપિકા માતાજી, શૈલેષ પ્રભુજી, દીપ્તિ માતાજી, રાજેન્દ્ર પ્રભુજી, દયાલાલ પ્રભુજી, તેજસ પ્રભુજી, સોનલ માતાજી, ચિંતન પ્રભુજી, અશ્વિન પ્રભુજી, મીનાક્ષી માતાજી, અમિતા માતાજી, વિદ માતાજી, અક્ષય, રાવલ પ્રભુજી. જી દીપિકા માતાજી, આપનો હેન્ડ રેઝ છે, પૂછી શકો છો. પ્રભુજી, मैं એમ પૂછું છું કે આપણે આ બધી સ્ટોરી કહીએ છીએ, લાઈક ભરત રાજાની, માતાજી આપનો અવાજ બહુ સ્લો આવે છે, સંભળાતું નથી. પ્રભુજી, આપણે જે સ્ટોરીઝ કહીએ છીએ ભરત મહારાજની, દેન લખેલું છે કે આપણે કરી શકીએ? માતાજી એકવાર હું જરા બેકગ્રાઉન્ડ બધાને મ્યુટ કરી દઉં છું, પછી આપ અનમ્યુટ કરીને બોલો ને, કારણ કે બહુ સ્લો અવાજ આવે છે, આપણને સંભળાતું નથી. હા, હવે આ બોલો, અનમ્યુટ કરીને બોલો.
પ્રભુજી હું એમ કહું છું કે આપણે જે તમે સ્ટોરીઓ કહો છો ભરત મહારાજની ને બધા પુરુષો મીન્સ આદર્શ પુરુષોની, હા, તો ઈ કઈ સ્ટોરી વંચાય એવી કે ક્યાં એવી રીતે ક્યાં અવેલેબલ છે કે આપણે એ સ્ટોરીને રેફર કરી શકીએ, વાંચી શકીએ આ બધી સ્ટોરીઓ? મતલબ જે બુક અથવા પુસ્તકના રૂપમાં એ સ્ટોરી બધી છે ને આપણે અલગ અલગ જગ્યાએ છે ને સૌપ્રથમ આપણે ભાગવતમાં બી કોક સ્ટોરી બધી આવેલી છે. આપણે ભગવદ ગીતામાં એવી કોઈ સ્ટોરી નથી આપણે ડેફિનેટલી, પણ આ બધા જે બાકી બધા જે શાસ્ત્રો છે એમાં છે ક્યાંક ક્યાંક, અને એ બધું બહુ શોર્ટ રૂપમાં છે. આપણે એના કરતા બેટર છે કે જો આ બધા જો યુટ્યુબના જે વિડીયો ફોલો કરશો ને તો આપણને થોડું વધારે સંક્ષિપ્તમાં અને ડિટેલમાં અને થોડું એનિમેશન ને બધાની સાથે જોવામાં બી મજા આવશે આપણને. ઓકે, અને બીજી ચાર્ટ મારો થઈ ગયો છે. ઓકે મેમ, થેન્ક યુ. અને બીજું એક પ્રભુજી કે આપણે તમે આજે કીધું તો ભાગવતમ, તો ભાગવતમ અને ભગવદ ગીતામાં શું ડિફરન્સ છે? ભગવદ ગીતા છે ને ભગવાનના મુખેથી નીકળેલી, પોતાના કંઠસ્થ દ્વારા નીકળેલી અને અર્જુન સાથે સંવાદ રૂપી છે આપણે ભગવદ ગીતા. અને ભાગવતમ છે ને એ આપણે ભગવદ ગીતાથી બી વધારે આપણે લઈ શકીએ. અને ભાગવતમ જો આપણે જીવનમાં એકવાર વાંચી લઈએ ને તો પણ આપણે ઘણું બધું આપણે ભગવદ પ્રાપ્તિ કર્યું કહેવાય. બહુ જ સરસ પુણ્યશાળી પુસ્તક છે. અને જે ભાગવતમમાં જે છે ને એમાં મેઇન શું આવે છે ખબર છે? આપણે એનું આપણે શોર્ટ બેકગ્રાઉન્ડ કહું પેલા આપણે. જ્યારે વેદ વ્યાસ મુનિએ છે ને બધા આપણે વેદો, ઉપનિષદો, પછી વેદાંત સૂત્રો અને એ રીતે બધાનું સંકલન કર્યું. અને બહુ મોટી આપણે મોટા વેદ વ્યાસ મુનિ હતા. આપણે કહી શકીએ કે એક રીતે ભગવાન શ્રી કૃષ્ણના અવતાર જ હતા. આપણે ભક્ત અવતાર તરીકે હતા. તો એ રીતે એમણે બધું સંકલન કર્યું. પછી એમને મનમાં લાગે છે કે ભાઈ મેં કંઈક ને કંઈક મને હજી મનમાં સંતોષ નથી થતો, કે મને હજી અધૂરું પણ જેવું લાગે છે કે હું મારી જીવનમાં આટલું બધું મેં શાસ્ત્રો ને બધાનું સંકલન કર્યું, આપણા બધા પર્વો લેખા, મહાભારત, પછી આપણે ભગવદ ગીતા, પછી આપણે ઋગ્વેદ, ઉપનિષદ ને બધું તમારે, તેમ છતાં બી એને એ પ્રમાણે અસંતોષ લાગે છે. તો એ પ્રમાણે પોતાનો આત્મખોજ કરતા હોય છે. ત્યારે શું છે, નારદ મુનિ આવે છે. અને નારદ મુનિ કે છે કે આપે નો ડાઉટ બધું આપણે સંકલન કર્યું, વેદ લેખા, ઉપનિષદો લેખા, પુરાણો લેખા, વેદાંત સૂત્રો લેખા, બધા અલગ અલગ આપણા સ્કંદ છે, આપણા બધા સાહિત્યમાં, શાસ્ત્રોમાં, એ બધાનું બી આપણે સંકલન કર્યું, બરાબર છે. પણ આપ છે ને મેઇન ચીજ ભૂલી ગયા છો. તો વેદવ્યાસ મુનિ એને પૂછે છે કે શું મેઇન ચીજ ભૂલી ગયું છે? તો કે આપે છે ને ભગવાનના જીવનકાળનું, અથવા તો ભગવાન જયારે અહીંયા અવતરિત થયા, ભગવાનની લીલા, એ બધી જે છે ને આપણે એનું સંકલન નથી કર્યું. એ ક્યાંય છે ને આપણે વર્ણવેલું નથી. અને એ જેમાં ભગવાનની લીલામાં છે ને ભગવાનના ભાવો ને બધા પ્રગટ થયેલા છે. અને એ છે ને ભગવાન શ્રી કૃષ્ણ આમાં તો ઉપદેશના રૂપે આપણે અર્જુનને આપે છે. એટલા માટે આપણે ભગવદ ગીતા છે અને બહુ શોર્ટ રૂપમાં છે. ત્યારે એ જે ભાગવતમાં છે ને એમાં ત્યાર પછી નારદ મુનિના એડવાઇસ પ્રમાણે વેદ વ્યાસ મુનિએ બધા ભાગવતમ લખ્યા. અને ભાગવતમના આપણે 12 સ્કંદ છે ને 18 ચોપડીઓ છે આપણે જાડી પ્રમાણે. તો એ આપણે 12 સ્કંદમાં છે ને બધી એના જન્મથી લઈને આપણે બધી લીલા સરસ રીતે વર્ણવેલી છે. એ આપણે આ ભાગવતમનો બેકગ્રાઉન્ડ છે. અને એ જે ભાગવતમ છે ને એ પણ એક જાતનું આપણે કહી શકીએ કે ભગવાનની લીલાઓ અને ભગવાનનું જીવનકાળ દરમિયાન આપણે બોલતી પુસ્તકો છે બધી. અને એ ભગવાન શ્રી કૃષ્ણ પોતે આપણે પોતાની સામે આપણે લીલા અને બધું પ્રગટ કરતા હોય ને એના જેવો જયારે તમે વાંચશો ને ત્યારે એવો ભાવ આવશે કે અરે ભગવાન શ્રી કૃષ્ણ મારી સામે છે ને આ બધી લીલા પ્રગટ થાય છે ને એવું બધું થાય છે. તો એ ભાવથી તમે આપણે વાંચીએ તો એ પણ એ બહુ સરસ મજાનું આપણું આધ્યાત્મિક પુસ્તક છે. કહેવાય છે કે આપણે જીવનકાળ દરમિયાન જો એટલે ભગવદ ગીતા અને ભાગવતમ એ બેનું જો સરસ રીતે આપણે અધ્યયન કરીએ, મન લગાડીને, પૂરો આપણે ઇન્ટરેસ્ટ લગાડીને, તો પણ આપણું ઘણો ખરો આપણે સદગતિ થઈ શકે. આપણે આ ડિફરન્સ છે આપણે ભગવદ ગીતા અને ભાગવતમમાં. થેન્ક યુ સો મચ પ્રભુજી, થેન્ક યુ સો મચ. હરે કૃષ્ણ, ધન્યવાદ. ઓકે, બીજા કોઈ પ્રશ્ન? અને ઈ ભાગવતમ છે ને સૌ પ્રથમ આપણે જયારે પરીક્ષિત મહારાજ વેદ વ્યાસ મુનિના પુત્ર સુખદેવ ગોસ્વામી, અને સુખદેવ ગોસ્વામી આપણે પરીક્ષિત મહારાજને સૌ પ્રથમ ભાગવત વર્ણવે છે. જયારે પરીક્ષિત મહારાજને કીધું હતું કે 7 દિવસમાં આપણું મૃત્યુ થશે, તો એ પણ 7 દિવસનો સદુપયોગ કરે છે અને 7 દિવસમાં ભગવાન શ્રી કૃષ્ણ પાસેથી ભાગવતમ સાંભળે છે આખું. અને જયારે 7 દિવસ પૂરા થાય છે એ પોતે ભાગવતમ સાંભળતા જ એટલા લીન થઈ જાય છે કે 7મા દિવસો તો એ ખાલી ફોર્માલિટી હતી કે જેમના તક્ષક નામનો નાગ આવીને એમને ડસવાનો હતો અને મૃત્યુ થવાનું હતું. પણ એ 7 દિવસ પહેલા જ ઓલરેડી ભગવાનની સાથે વિલીન થઈ જાય છે અને ખાલી એનું શરીર આવે છે જેને તક્ષક નામનો નાગ ડંખે છે અને મૃત્યુ થાય છે.
અહીં જ આ બધી સ્ટોરીઓ એટલી બધી બ્યુટીફુલ છે ને કે આપણે આટલું બધું થઈ ગયું છે પણ આપણને જ્ઞાન જ નથી આ બધા મહારાજોના વિશે. ભરત મહારાજ છે, પરીક્ષિત મહારાજ છે, પછી અજામલની સ્ટોરી છે, બીજું પણ એક છે પણ નોટ કરેલું છે. હજી એક અંબરીશ મહારાજની સ્ટોરી આપણે લેશું આગલા અધ્યાયમાં. અંબરીશ મહારાજ. ઈ જયારે આપણે 12મો અધ્યાય ભક્તિ યોગ લેશું ત્યારે એમાં અંબરીશ મહારાજની સ્ટોરી આવશે આપણે. ચાલો, બીજા કોઈ પ્રશ્ન હોય તો આપણે કાલે ફરીથી મળશું. આપણે કાલે 9મો અધ્યાય છે રાજગુહ્ય યોગ, બહુ સરસ અધ્યાય છે. એમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ બધું સરસ મજાનું જ્ઞાન આપશે આપણને. હરે કૃષ્ણ સર્વેને. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.